ओके केशव आनंद जी, सच्चिदानंद। मंत्र बोला नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंताणम्, नमो अरिहंताणम्, नमो सिद्धाणम्, नमो सिद्धाणम्, नमो आयरियाणम्, नमो वायरियाणम्, नमो उवज्जायाणम्, नमो उवत्सायाणम्, नमो लोए सव्वसाहुणम्, नमो लोए सव्वसाहुणम्, ऐसो पंचन मुक्कारो एसो पंचन मुक्कारो, सव्वपावप्पनासनो सव्वपावप्पनाशनो, मंगलाणं च सव्वेसिम्, मंगलानं च सव्वेसिम्, परमं हवै मंगलम्। पडवं हवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमः शिवाय। ओम नमः शिवाय। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। सच्चिदानंद। खूब खूब आभार दिव्यानी बेन। सत्संग की शुरुआत पद थी करिए छे। भरत भाई गौड़ाव से, विभूति बेन छीन से, स्क्रीन पर कुछ जय सच्चिदानंद। जय सच्चिदानंद। धन मद जोबन ठकवाना नति तेनी आको दारु पीकर। धन मद जोबन टकवाना नथी तेनी आखो दाड़ो फिकर। संजोगो पश्चात वियोग अवस्तु छे विश्व स्वयंवर। संजोगो पश्चात वियोगज आवस्तु छे विश्व स्वयंवर। मानव भव द्वंद्व भरेला स्वभाव रसनो शंभु मेलो। मानव भव द्वंद्व भरेला स्वभाव रसनो शंभु मेळो। बुद्धि प्रकाशे रागे द्वेषे भ्रांति रसथी जीव चित्त केलो। बुद्धि प्रकाशे रागे भ्रांति रस थी जीव चित के लो। सहु संयोगे शादी करता भावती खेचे छबियों चित। सहु संयोगे शादी करता भावती खेचे छबियो चित्त। जन्मो वही ज्ञान प्रमाणु दलता नाटक चालू चिर परिचित। जन्म वही गया प्रमाणु दड़ता नाटक चालू चिर परिचित। संजोगोनी पूर्वे हतो हूँ वियोग पाछड़ रहसे हूँ। संजोगोनी पूर्वे हतो हूँ वियोग पाछड़ रहसे हूँ।
लख चौरासी भूमि वड़ता लक्षण बेसे कौन चूहूं। लख चौरासी भूमि वड़ता लक्षण बेसे कौन चूहूं। जेनु छेयस्ति त्रिकाले जन्मनि पूर्वे मरण पछिये। जेनु छेयस्ति त्रिकाले जन्मनि पूर्वे मरण पछिये। पर पोटानी आरे पारे तेने प्रथम ओळखी लईए। पर पोटानी आरे पारे तेने प्रथम ओळखी लईए। कई कई खोखा मां जई बैठो उठता छुटता जूना संबंध। कई कई खोखा माजई बैठो उठता छुटता जूना संबंध। डागू चाल्या स्मशाने बाड़ी घाट कहो व्यापार संबंध। डागू चाल्या स्मशाने बाड़ी घाट कयो व्यापार सबन। सगुआ लो कोई साथ न बड़ियों जेने काजे कीधा प्रपंच। सगुवालू कोई साथ न बड़ियो जेने काजे कीदा प्रपंच। पराया माटे गुच बहु पाड़ी साथे लीदी गुच अनंत। पराया माटे गुच बहु पाड़ी साथे लीदी गुच अनंत। एक परमाणु भेड़ो न आवे नामी नो छे न की नाश। एक परमाणु भेड़ो न आवे नामी नो छे ना की नास। देह दगा छे सगान किसका अनामी आत्मा छे अविनाश। देह दगा छे सगान किसका अनामी आत्मा छे अविनाश। नश्वर चीजो नो मूल्यांकन एज छे मिथ्या ताता क्लेश। नश्वर चीजो नो मूल्यांकन एज छे मिथ्या ताता क्लेश। देहनो ताशे अवमूल्यांकन त्यारे टड़शे रागने द्वेष। देहनु थासे अवमूल्यांकन त्यारे टड़शे रागने द्वेष। मन बुद्धि ने चित्त चंचलता आखो दाड़ो गुते जगत। मन बुद्धि ने चित चंचलता आखो दाड़ो गुथे जगत। आरोपित कल्पित सुख काजे संविक
कल्पे पहम रमंत। आरोपित कल्पित सुख काजे संविकल्पे अहम रमंत। मन का देह ज्ञानी कृपाथी आत्म लक्ष्य मोक्ष मिलन। मन का देह ज्ञानी कृपाथी आत्म लक्ष्य मोक्ष मिलन। अहम ठरी गयो निज स्वरूप मा केवल सत्यम ज्ञान अबंद। अहम ठरी गयो निज स्वरूप मा केवल सत्यम ज्ञान अबंद। ज्ञानी पुरुष नो महात्म कथवा मनुष्य बुद्धि काम न आवे। ज्ञानी पुरुष नो महात्म कथवा मनुष्य बुद्धि काम न आवे। मन वे तर शक्ति ने कृपा बल कबीर दहे बेसीन लखावे। मन वे तर शक्ति ने कृपा बल कबीर दिए बेसीन लखावे। दादा भगवान ना असीम जय जयकार हो। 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 धन मद जोबन टकवाना नथी तेनी आखो दाड़ो फिकर। धन मद जोबन टकवाना नथी तेनी आखो दाड़ो फिकर। संजोगो पश्चात वियोग अवस्तु छे विश्व स्वयंवर। संजोगो पश्चात वियोग अवस्तु छे विश्व स्वयंवर। धन मद जोबन टकवाना नथी तेनी आखो दाड़ो फिकर। धन मद जोबन टकवाना नथी तेनी आखो दाड़ो फिकर। दादा भगवान ना असीम जय जयकार हो। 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 जय सच्चिदानंद। जय सच्चिदानंद। संयोगो वियोगी स्वभावना छे। અને પછી છેલ્લા કવિરાજ દાદાની જોડે કનેક્ટ કરી દીધું, બહુ સરસ. જય સચિદાનંદ ભરતભાઈ, વિભૂતિબેન, જય સચિદાનંદ. મહાત્માઓ મંગળવારે સવારે હજી બહુ તૈયાર નથી થયા,
विभूति बेन आया। जय सच्चिदानंद। जय सच्चिदानंद। दीपक भाई जय सच्चिदानंद। केतवानंद जी जय सच्चिदानंद। जय सच्चिदानंद। मारो क्वेश्चन छे दादा भगवान नी करुणा विषे कहो ने। हाँ बरोबर। हवे ज्ञानी पुरुष नी करुणा नु वर्णन करू बहु मुश्किल छे, पर एकाद वस्तु जे देखाती हती कि अमने अनुभव थयो अथवा मने एवा एवी एवा एविडेंसेस जोता था त्यारे अमने देखातु तो के ओहो के ज्ञानी पुरुष नी आवी करुणा। हवे करुणा केवी होय के मारा आ बधा जितला पण जे अमने भेगा थया ने हा गमे तेवा संजोग मा होय गमे एमनी परिस्थिति होय पण मारे एमने गमे ते रीते मोक्षे लई जवुं। बहु भारे संजोगो होय घणी वखते तो एवा पण संजोगो आवता के दादा दादा ने कोई आवीने उभा कहता के तमे भगवान केम बोलावो छो। हवे तमे विचार करो एक वखत तो एक काका आवेला दादा पासे अमे बैठा था एक कलाक सुधी नहीं नहीं तो 45 मिनिट थया हशे ए दादा साथे इतना बड़ा आर्ग्युमेंट मां आवी गया के तमे भगवान केवी रीते बोलावो छो। अने ए चाल्यू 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 दादा एमने केटी बधी वस्तु समझावे के अमे पोते जाते कोई दिवसे भगवान थया नथी तो तमे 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 बधा लोको केम दादा भगवान असीम जय जयकार बोले छे तमे पण आम आम हाथ उपार करो छो तमे केवी रीते बधुं आ एक्सेप्ट करो छो। भगवान तो होय ज नहीं बेदारी भगवान तो पॉसिबल ज नथी। एटले एमने एटली बधी भ्रमणाओ हती के हद थी बार अने आर्ग्युमेंट चाल्यो पर दादा एमने बतावे के अमे नथी थया आ तो एम पटेल छे भादरण ना गाम ना छे कॉन्ट्रेक्ट नो नगोळ धंधो करे छे पण ए काका छोड़े ज नहीं दादा ने। पण तमे आवुं केम बोल्या भलाणुं केम बोल्या तमे भगवान केम केवी रीते थई गया छो केम आ बधा तमारी पाछळ पड्या छे भगवान तो होता ज नथी भगवान तो अहींया होय ज नहीं धरती पर। हवे तमे विचार करो कि 45 मिनिट सुधी ज्यारे ज्ञानी पुरुष एमनी अगेंस्ट मां बोलता होय अने तमे भगवान केम बोलाता हो बोलाओ छो त्यारे पछी पण कलाक पोणा कलाक पछी दादा एमने एक एक वस्तु समझावता गया अने पछी छेवटे छेवटे नोता समझता त्यारे पछी दादा बहु एसिड फेंक्यू। दादा के ने के गांगड़ा होय ने तो गांगड़ा तो उगड़े नहीं अने गांगड़ा ने गमे ते पछी संजोग मां उगड़वानो चांस नथी तो पछी अमारे एसिड फेंकवू पड़े पण एसिड पण केवी रीते फेंक्यू के पड़ी ना जाए એ પડી ના જાય અને એને એસેટ ફેંકીને પછી એમને સીધા કર્યા અને સીધા કરીને એને પાટડી ઉપર લઈ આવ્યા તો તમે વિચાર કરો કે જ્ઞાની પુરુષની કેટલી કરુણા હશે જેને જેને ભગવાન દેખાતા નથી। દાદા કે ને કે લોકોની આંખો કેવી થઈ ગઈ છે કાચને લખોટા જેવી અહીંયા ભગવાન હાજર બેઠા હોય તો એ કહે છે કે તમે ભગવાન કેમ બોલાવો છો તમે ભગવાન કેવી રીતે થઈને બેઠા છો ભગવાન સાક્ષાત આવેલા છે હાજર છે પણ લોકોને એટલી બધી ગારવતા છે એટલી બધી એમની આડાઈઓ છે એટલી બધી સમજણમાંથી બહાર નીકળી ગયેલા છે એટલું બધું પાંચમા આરવાનું એટલું બધું ભારે પ્રકોપ છે કે દાદાને મળ્યા પછી પણ દાદાની સાથે બેઠા પછી પણ દાદાના જ્ઞાન મળ્યા પછી પણ એ દાદાને ઓળખી નહોતા શકતા। કેટલા બધા જે ઓળખી ગયા તો એનું કામ થઈ ગયું પણ જે દાદાએ પછી એવું કહેતા હતા કે દાદાની અમે આંખોમાં કરુણા જોતા હતા કે દાદા કેટલું બધું એમને સમજાવી રહ્યા છે કેટલું બધું એમને એમને વિધિઓ કરાવી રહ્યા છે કેટલું એમને કહે છે કે ફરી તમે આવજો પધારજો તમારું કામ થઈ જશે આ એકદમ પરફેક્ટ જગ્યા પર તમે આવ્યા છો। એટલે બોલી બોલીને થાકી જ અમે તો આટલું બધું બોલીએ ને તો કલાકમાં તો દાદા તો 18-18 કલાક બોલતા હતા સવારથી ચાલુ થાય તે રાત્રે 11 વાગ્યા સુધી દરેકનું અલગ અલગ કોલેજ ચાલે પેલા મેરિડ આવેલા તો એની સાથે અલગ દાદાનું સત્સંગ થાય પછી આપતા પુત્રો સાથે અલગ થાય દરેક સાથે એટલે કેટલી બધી કરુણા હશે કે દાદા નોન સ્ટોપ આ મારા બધા જેટલા પણ દાદાને સંપર્કમાં આવ્યા છે એ બધાનું કલ્યાણ થાય એ બધા મોક્ષ માર્ગે ચડી જાય એટલી જ એકની ભાવના। છેવટે તો દાદાની સામે પણ થઈ જતા તોય પણ દાદા એમને એવી રીતે વાત કરતા કે જેથી કરીને એ પડી ના જાય કેટલી બધી કરુણા હશે। બાકી જ્ઞાની પુરુષની તમે અગેન્સ્ટ થાઓ તો દાદા કે એમનું તો કેટલા ભાવ સુધી એમનું બધું હાલત બગડી જાય એમને તો કેટલા ભાવ સુધી મોક્ષ તો દૂર રહ્યું પણ અધોગતિ થઈ જાય એમની ભગવાનની અગેન્સ્ટ બોલાતું હશે
જે 14 લોકડા નાથ છે, આખા બ્રહ્માંડના સ્વામી છે, તીર્થંકરોનું ભેગું સ્વરૂપ થઈને આવ્યા છે, તીર્થંકરોનું આખું વિજ્ઞાન લઈને આવ્યા છે, તો એ લોકોને આ જ્ઞાની પુરુષને ઓળખવામાં બહુ ટાઈમ લાગેલો એ જમાનામાં. અમે તો જોતા હતા તો અમને વારે ઘડી દેખાતી હતી કે આ દાદાની કેટલી બધી કરુણા છે આ લોકો ઉપર, એટલી બધી કરુણા કે અમને અમને આમ ઘાત લાગતું હતું કે ભાઈ આ કેવી રીતે આર્ગ્યુમેન્ટ કરે છે દાદા સાથે. એટલે હા, આ આપણે એક વખત નહીં કેટલી વખત જોયેલું, અને પછી આપણે મહાત્માઓ જે પછી દાદાને પણ લાગી ગયેલા, તોય પણ દાદા કેટલા દિવસ સુધી દાદા એમને જ્ઞાન આપે, સમજણ આપે, તો કેટલા વખત સુધી તો ગાયબ જ થઈ જાય. પછી ગાયબ થઈ જાય, પછી અચાનક એક દિવસ આવીને ઉભા રહે, પછી દાદા ફરી એમની સાથે નોર્મલ થઈ જાય. નોર્મલ થઈને બાકી કરુણા ના હોય ને તો કે તો બીજામાં તો કેવું હોય સાધુ સંતો અને બીજા બધામાં આચાર્યોમાં, જો તમે એક વખત જ્ઞાની પુરુષને મળીને ત્યાં પછી મહિના બે મહિના ચાર મહિના જતા રહો ને તો ફાયરિંગ આપે અને તમને અંદર આવવા ના દે. ક્યાંથી બધા આ બધું શું છે, બગીચો છે કે વારે ઘડી ગયા પછી આવો છો? પણ દાદા તો એમને કે દાદા તો, કારણ કે જ્ઞાની પુરુષ એટલે સાયન્ટિસ્ટ હતા, એમને ખબર પડે કે એને કયા સંયોગો અહીંયાથી ક્યાં લઈ ગયા, પછી કયા કારણસર એ પાછા નહીં આવી શક્યા, અને આખા જગતને નિર્દોષ જોઈને, તો નિર્દોષ જોયેલું હોય તો પછી કેવી રીતે એમની ભૂલો કાઢે કે તમે કેમ નહીં આવ્યા. એટલે દરેક ઠેકાણે અમે દાદાની કરુણા જોતા હતા, દરેક ઠેકાણે. 6 મહિના પછી આવ્યો તો એ કઈ વાંધો નહીં, જ્ઞાન કાચું થઈ ગયો છે ફરી જ્ઞાનમાં બેસી જજો, ફરી તમને પછી આ બધું આપતો બધો તમને છે ને આ 5 આજ્ઞા સમજાવશે. આજે તમે જરા કલાક બેસીને જજો, આ બધું સમજીને જજો. આ કે વખત ઘેર બેસી ગઈ ને પછી છો પલે તમે નહીં આવતા. આવી રીતે દાદાએ દરેકને પટાવી પટાવીને સમજાવીને પેલા એમને એના પર કરુણા ખાઈને, એટલે કે એમની ગમે તે રીતે આ જીવ મોક્ષે જાય, ગમે તે રીતે એમને દાદાનું કનેક્શન થઈ જાય. જે રીતે દાદા કહેતા હતા ને કે દાદા કહેતા કે ધીરે ધીરે જ્યાં સુધી એમને કનેક્શન ના મળે, એને ભક્તિ પ્રગટ ના થાય, એમની આરાધના શરૂ ના થાય, તો એનું મોક્ષનું કનેક્શન ના મળે, ભગવાન સાથે એમને કનેક્શન ના થાય. અને દાદાએ કેવું કહેલું કે અમે ભગવાનની અમે એવી આરાધના કરી, ભગવાનની એવી ભક્તિ કરેલી કે ભગવાન અમને વશ થઈ ગયા. શું કહે છે કે ભગવાન અમને વશ થઈ ગયા, એટલે ભગવાન વશ થઈ ગયા એટલે પછી કેવું, તો અમારે બધાની કેવી દાદા માટેની આરાધના હોય, દાદા માટે કેવી ભક્તિ હોય કે જેથી કરીને દાદા અમને વશ થઈ જાય. દાદા અમને વશ થઈ ગયા તો અમારું બધું કામ કરી નાખે, છેઠ મોક્ષ સુધી અમને લઈ જાય. બરોબર છે ને? નરેશભાઈ જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચિદાનંદ કિશોરભાઈ. જય સચિદાનંદ. દાદાની ચરોતરી પેજ નંબર 34 નથી, તમારે બોલવું પડશે. માળો બાંધતા બાંધતા દાળ તૂટી ન પડે તેવો હલકો બાંધજે. માળો બાંધતા બાંધતા દાળ તૂટી ન પડે તેવો હલકો બાંધજે. માળો માળો નેસ્ટ. હા યા નેસ્ટ. માળો બાંધતા બાંધતા તૂટી ના પડે, ડાળ તૂટી ના પડે એવો હલકો બાંધજે. કેશવાનજી. હા બરોબર. એટલે આપણે આપણે દાદા શું કહેવા માંગે છે કે આપણે આ કેવી બધી જોખમદારી છે, કેવી બધી આપણે સેફટી લેવાની છે. આ વસ્તુ આપણે મળ્યા પછી કેટલી જાગૃતિ રાખવાની છે કે જે આપણે માળો બાંધીએ છે, તો કેવી રીતે આપણે ચારે બાજુથી એને પ્રોટેક્શન કરવાનું. જેવી રીતે આપણે માળો બાંધતા હોઈએ તો કેટલી બધી આપણે જાગૃતિ રાખીએ છીએ કે આ બાજુથી પડી ના જાય, આ બાજુથી આમ ના થઈ જાય, તો કેટલી બધી આપણે જાગૃતિ રાખતા હોઈએ છીએ. એટલે આપણે આ વસ્તુ આપણા હાથમાં મળી છે અને આ બાળો બાંધતા આપણે એટલી કાળજી રાખવાની કે આ આટલો મોટો જે દાદાએ બાંધ બાંધ્યો છે મોક્ષે જવાનું, એ આપણો આપણા હાથમાંથી તૂટી ના જાય, પડી ના જાય, આપણે કઈ નીચે ડાઉન ના જતા રહીએ, આપણે પોતાને આખો દિવસ એવા પ્રોટેક્શનમાં રહીએ કે આપણે ચારે બાજુથી જેવી રીતે આજ્ઞાની વાડ આપેલી. દાદાએ શા માટે આજ્ઞાની વાડ આપેલી કે આખું આપણે પડી ના જઈએ, આપણે આટલી બધી મહેનત કરીને જે આખો બધો બીજ રોપ્યો છે
આ બીજ જ્ઞાન દાદાએ રોપેલું છે આપણી અંદર, એ બધું તૂટી ના જાય, એ બધું બધા બહારના બધા દુશ્મનો ખાઈ ના જાય અને કોઈ પાડી ના દે, એટલે આપણે એમની બહુ બહુ જોખમદારી છે, એટલે આપણે એમને પ્રોટેક્શન રાખવાનું, એમની કાળજી રાખવાની, એની એના માટે જબરજસ્ત જાગૃતિ રાખવાની આ વિજ્ઞાન મળ્યા પછી. બરોબર છે? પણ એમાં હલકો બાંધ્ય એમ લખ્યું છે, હલકો બાંધ્ય લાઈટ વેટ. હા, એટલે કઈ પરમનન્ટ આપણે રહેવાનું નથી. આ જે આપણે માળો બાંધીએ છે તો ભાઈ હલકો બાંધજે અને પ્રોટેક્શન પણ રાખજે, અને કઈ આપણે કઈ આ પરમનન્ટ નથી બાંધવાનું, આપણે તો સીધા મોક્ષે જવાનું છે. આપણે અહીંયાથી અહીંયા આપણે રહેવાનું નથી કાયમ માટે. એટલે આપણે કેવી રીતે બંગલા બનાવીએ કે જયારે 200 વર્ષ અહીંયાથી જવાનું ના હોય, બરોબર? અને આપણે તો ચિત્ત બધું આમાં હોય, દરેક વસ્તુમાં આવી રીતે બંધારણ કરતા હોઈએ છીએ કે જાણે કે આપણે 200 વર્ષ જીવાના હોય દરેક સંજોગમાં. પણ હલકો હલકો કેવી રીતે, કે ગમે ત્યારે તૂટી જાય અને એ પડી જાય તો એ વ્યવસ્થિતનું જ્ઞાન હાજર થઈ જાય, અને વ્યવસ્થિતના જ્ઞાન પ્રમાણે આપણે બધું ફરી પણ કોઈ અસર ના કરે. બંને બાજુ દાદાનું આખું વિજ્ઞાન કેવું હતું, બંને બાજુનું પ્રોટેક્શન હતું. પરમનન્ટ પણ દેખાડતા હતા અને ટેમ્પરરી પણ દેખાડતા હતા, કે ટેમ્પરરી કયો ભાગ છે અને પરમનન્ટ કયો ભાગ છે. પરમનન્ટમાં આપણે કાયમી છીએ, આપણે પરમનન્ટને કઈ માળો બાંધવાનો નથી, માળો એમનો તૂટવાનો નથી. પણ બાહ્ય જે છે આપણો વ્યવહારનું ભાગ છે, એમાં બંને બાજુની કાળજી રાખવાની છે. એટલે બંને બાજુ દાદા જાગૃત રાખતા હતા, પરમનન્ટ પણ કેવી રીતે રહેવાનું અને ટેમ્પરરી પણ કેવી રીતે રહેવાનું, લાઈટ કેવી રીતે રહેવાનું અને પેલું કેવી રીતે મજબૂત પણ કેવી રીતે રહેવાનું, બંને બાજુ દાદા પ્રોટેક્શન રાખતા હતા. બરોબર છે? જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. નીરુબેન, જય સચ્ચિદાનંદ. કેશવાનંદજી, જય સચ્ચિદાનંદ. દીપકાનંદજી, સત્સાધન બુક છે, પેજ નંબર 133 છે, અને નંબર નથી, પણ આપતા સૂત્ર છે, કાળનું સ્વરૂપ ભયંકર છે, માટે ચેતવા જેવું છે. કાળ તો વિતરાગ છે, અમે તમોને કાળથી, કર્મથી અને માયાથી મુક્ત કર્યા છે. એટલે આમાં જે કહે છે ને, કાળનું સ્વરૂપ ભયંકર છે, શબ્દ ભયંકર ને કાળ સાથેનું થોડો સમજાવો ને પ્લીઝ. આ કાળ છે, ભયંકર છે, એટલે દાદા વારે ઘડીએ આ કાળની જોખમદારી બતાડતા હતા. કાળ કેવો છે, આ પાંચમો આરો કેવો ભારે, કેટલું લપસણું કાળ, કે તમે ડગલે ને પગલે લપસણું કાળ છે, ડગલે ને પગલે. તમારે દાદા તો પેલા મહાવીર સ્વામીએ તો પાંચમા આરાનું વર્ણન કર્યું છે ને, એ વર્ણન સાંભળતા જ અમને લાગે કે દાદા જે શબ્દ વાપર્યું છે ને, ભયંકર, એટલે ભયંકર શબ્દ પરફેક્ટ વાપરેલું છે. આ કાળનું જે એવું ઇફેક્ટ છે કે આપણે સાલ આત્મા આત્મા બધું ઉડાડી દે છે. તમે વિચાર તો કરો, આટલી બધી દાદાએ જોખમદારી સમજાવ્યા પછી, આટલું બધું વિજ્ઞાન સમજાવ્યા પછી, તોય પણ વારે ઘડીએ આ વસ્તુ હાથમાં પકડાતી નથી, વારે ઘડીએ હાથમાંથી લપસણ થઈ જાય છે. કેટલી બધી દાદાએ જોખમદારી બતાડેલી છે, ગગડે ને પગલે જોખમદારી બતાડેલી છે. ઘરમાં કેવી રીતે રહેવું, કશાય શા માટે થાય છે, આપણે આખો દિવસ દોષો કેવી રીતે દેખાય છે. એટલે દરેક સંજોગમાં પર પુરુષ અને પર સ્ત્રીના એટલા બધા પાર વગરના દોષો થાય છે, દ્રષ્ટિના દોષો થાય છે. એટલે ભયંકર કાળ તો કહેવાય કે ના કહેવાય? હા, કહેવાય, રાઈટ રાઈટ. હા, માટે દાદા શું કહે છે, આ કાળનું સ્વરૂપ ભયંકર છે. એટલે અમને બધાને શું કહેતા હતા કે તમે બધા બચી ગયા. બચી ગયા શા માટે કહેતા હતા? કારણ કે આ કાળ એવું ભયંકર છે, કારણ કે અહીંયાથી તમે બહાર નીકળો ને તો માયાબેન તો તૈયાર જ બેઠી છે, તમને વળગી જ જાય 5 મિનિટની અંદર. આ તો અમે દાદાના ગુમમાં રહેતા હતા, અમે દાદાના જ્ઞાનમાં રહેતા હતા, એટલે અમે પ્રોટેક્શનમાં આવી ગયા. જો દાદા જો આ વિજ્ઞાન ના મળે અને દાદા આપણે આ જે સમજણ ના મળે અને દાદાની આ બધી અન્ડરસ્ટેન્ડિંગ ના મળે તો તમે તો આ ભયંકર કાળમાં તણાઈ જાઓ. એટલે તો દાદા વારે ઘડી કહેતા હતા કે આ તો કેટલા કરોડો અવતારે તમારું કનેક્શન ના થાય, કરોડો અવતારે મોક્ષની વાત ના થાય. કરોડો અવતાર કેમ બોલતા હશે, એટલે ભયંકર કાળ છે આ, કોઈ કનેક્શન નથી, બધું ઘોર અંધકાર છે. એટલે દાદા કહે છે કે જો અમે તમને આ વસ્તુ આપી દીધેલી છે
તો માટે ચેતવા જેવું છે, અમે તો તમને ચેતીને જતા રહીએ. કાર તો વિતરાગ છે, કાર તો તમને કશું કરતો નથી, પણ તમે કારને પકડીને બેઠા છો. અમે તમારા કારથી, કર્મથી અને માયાથી મુક્ત કર્યા છે. પછી દાદા એ અલ્ટિમેટ વસ્તુ આપી કે જ્યાંથી આપણે મુક્ત થવું કરોડો અવતારે પોસિબલ નથી, કરોડો અવતારે આપણે આ જ્ઞાની પુરુષ નું ભેટો થાય એવું નથી, કરોડો અવતારે આ કર્મ થી છૂટા થાય એવું નથી. એ બધી વસ્તુમાંથી, કાળથી, કર્મથી અને માયાથી, કર્મથી પણ છૂટા કરી દીધા, કાળથી પણ છૂટા કરી દીધા, માયાથી પણ મુક્ત કરી દીધા, એટલે તો પછી સમાધિ ઉત્પન્ન થાય છે, એટલે તો દાદાનું વિજ્ઞાન આખું પ્રગટ થાય છે, એટલે તો અમારે અંદર આખો દિવસ આનંદ રહે છે, એટલે તો અમને આનંદ એટલું રહે છે કે હવે અમારું મોક્ષ થવાનું છે, નહીં તો આનંદ જ ના રહે. આ મોક્ષ નો સિક્કો દાદા કે છે ને કે અમને જે મળ્યા ને એને મોક્ષ નો સિક્કો વાગીને આપી દીધું છે. હવે મોક્ષ નો સિક્કો લાગી જાય તો કેટલી બધી અમને આ નિરાંત રહે. એટલે અમને દાદાએ આ બધી વસ્તુમાંથી મુક્ત કરી દીધા છે. એટલે હવે દાદા વારે ઘડીએ એવું જ કહેતા હતા, આ વિજ્ઞાન મળ્યા પછી મેં તમને તમારું અહંકાર મેં તમારું ઉડાડી દીધું, તમારી બુદ્ધિને મેં ઉડાડી દીધી, એવી કઈ વસ્તુ બાકી રાખી નથી બધાને. હવે હવે તમારે કઈ, તમારે બીજું કોઈ બીજ હવે રોપવાતું નથી, ફરી તમારે કર્મ કોઈ અડતા નથી, હવે ફક્ત તમારે શું જવાનું છે જોવાનું અને જાણવાનું પ્રોસેસ આપી દીધી અને પાંચ આજ્ઞામાં રહેવાની પ્રોસેસ આપી દીધી. અને આ સંસાર આ કાળ થી લડવા માટે એટલા બધા હથિયારો આપી દીધેલા, પાર વગરના હથિયારો આપેલા છે કે તમે ગમે તેવા સંજોગમાં હો ને, તમારે તમારે કોઈ ડિસએડજસ્ટમેન્ટ નું એટમોસ્ફિયર થઈ જાય તો દાદાનું આખું હથિયાર એડજસ્ટ એવરીવેર હાજર થઈ જાય. તમારે ત્યાં કોઈ નુકસાન થઈ જાય, કોઈ કોઈ સંજોગો બહુ ભારે આવી જાય તો બન્યું તે ન્યાય હાજર થઈ જાય. પછી ભોગવે એની ભૂલ હાજર થાય, એડજસ્ટ એવરીવેર હાજર થાય. એટલે દાદા કેટલા બધા આ સંસારમાં આ જગતમાં જે કઈ પણ સંજોગો આવતા હોય એના માટે બધા હથિયારો પણ આપી દીધા, જેથી કરીને તમે આખો સંસાર આ પાર કરી શકો છો. દાદાનું વિજ્ઞાન જોડે છે, દાદાની ભક્તિ જોડે છે, મોક્ષનો સિક્કો વાગી ગયો છે અને એના પછી આપણે શું જોઈએ, કેટલી બધી સેફ સાઈડ છે. એટલે તો દાદા કહેતા હતા ને કે હવે આ તમે આનંદમાં રહેજો, જલેબી ખાજો, ગોટા ખાજો, ભજીયા ખાજો, ગમે તે કરજો, પણ જ્ઞાનમાં રહેજો, મોજ કરજો. મોજ કરવા માટે પણ કહ્યું, કેટલી વખત તો કહેતા હતા કે પિક્ચરે જોઈ આવજો, વાઈફને પિક્ચરે પણ બતાડી આવજો, પણ મોજીલા ના થઈ જજો, બસ એટલી તમને દાદા કાળજી કરવા માટે કહેતા હતા. એટલે પ્રોટેક્શન પણ આપી દીધું છે, વિજ્ઞાન પણ આપી દીધું છે અને કોઈ રોકઠોક પણ આપી નથી કે આમ ના કરજો. નહીં તો દાદા કે અમે આવું બધું કહીએ ને કે કાલથી તમે ઘર બાર છોડીને આવતા રહો તો દાદા કે અહીંયા આખી સભામાં એકેય માણસ ના મળે તમને. પછી દાદા શું કહો કે ખાતા પીતા, જલેબી ખાતા, છોકરાઓને પહેણાવતા, શેરવાની પહેરીને, બધી ટોપા બોપા પહેરીને લગ્ન કરાવજો, પણ એવી રીતે મોક્ષે જતા રહેજો. બરાબર છે. જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ. ગીતાબેન, મુંબઈ. જય સચિદાનંદ. દીપકાનંદજી, જય સચિદાનંદ. આ એક વાક્ય છે કેશવાનંદજી સાહેબ. જય સચિદાનંદ. દાદા ભવન એમ કે છે કે જ્યાં આકડાઈ આવે છે ત્યાં તું પામરતા રાખ, એટલે કે તું અનંત શક્તિ વાળો છું ત્યાં તું પામરતા રાખ. પછી કે છે દાદા ભગવાન કે આ મોહમાં પડ્યો પછી એને અકડાઈ આવે છે, જ્યાં પામરતા રાખ. શું કીધું? જ્યાં પેલું શું હતું? જ્યાં જ્યાં મોહમાં પડે છે અકડાઈ આવે છે. અકડાઈ આવે. બોલો. આખું બોલો. હા, આખું બોલજો. જ્યાં અકડાઈ આવે, જ્યાં અકડાઈ આવે છે ત્યાં તું પામરતા રાખ. તું મોહમાં પડ્યો છું પણ તું અનંત શક્તિ વાળો છું. એટલે આ પામરતા રાખ, દાદા ભગવાન કહે છે કે પામરતા રાખ અને એમાં તું અનંત શક્તિ વાળો છું. અને એમાં આપણું કૃપાળદેવનું
એક છે ને આત્મસિદ્ધિમાં, આ પામર પર પ્રભુ કર્યો અહો અહો ઉપકાર, એવી છે ને એમાં. હા એટલે આ શું પામર એટલે આપણે આપણે હીનમાં હીન, આપણા જેવી કોઈ હીનતા નથી, નાનામાં નાનો આપણે પામર પર આ કૃપા વરસાવો. એટલે દાદા શું કહેવા માંગે છે કે ગમે તેવા સંજોગો હોય એના પર દાદાને પ્રાર્થના કરીએ છીએ કે અમને એવું સહજ બનાવો, આ જેટલી પણ અકળાઈ આવે છે, જેવી પણ અકળાઈ છે એમાં આપણે સહજ થઈને વિમ્રતા લાવીને સહજ થઈને આપણે આ મોક્ષ માર્ગ ઉપર ચાલો, બીજો કોઈ રસ્તો નથી. કારણ કે આ અકળાઈ કરશો પછી આ મોહમાં પડશો તો ક્યારે ઠેકાણું પડશે તમારું? કોઈ જગ્યા ઠેકાણું જ નથી. કારણ કે કારની બલિયારી કેવી છે કે તમને આવા જ બધા સંજોગો ભેગા કરી આપશે. પેલું કઈ મોક્ષ માર્ગ નો કોઈ સંજોગ તમને મળશે જ નહીં. આ તો તમે સંસારમાં બહાર નીકળો સવારથી સાંજ તમે જુઓ તમને શું દેખાય છે, મોહ માયા જ દેખાય છે. બધા મોલ દેખાય, આ દુનિયાભરની વસ્તુઓ દેખાય, આ બધા ફર્નિચરો દેખાય. તમે બહાર ફરી આવો. અમને તો વારે ઘડી એવું થતું હતું કે દાદા જયારે એક વખત કહેલું ને કે આપણે અહીંયા સંસારમાં આપણે આવી ગયા, આ વિજ્ઞાન મળી ગયું તો આપણે ગેસ્ટ તરીકે રહેવાનું. આ વાક્ય મને એટલું બધું ફિટ થઈ ગયેલું, ગેસ્ટ તરીકે રહેવાનું. તો જયારે આપણે અહીંયા ગેસ્ટ તરીકે જતા હોઈએ છે બરોબર, પાંચ દિવસ માટે આઠ દિવસ માટે, તો ગેસ્ટ તરીકે આપણે બેસીને પછી બેગ મૂકી ખૂણામાં, નાઈને ધોયા ના બે ચાર દિવસ કામ પતાવીને ગેસ્ટ તરીકે, રસોડામાં જવાનું નહીં, ક્યાંય અડવાનું નહીં, બસ ગેસ્ટ થઈને ફરી પછી બેગ લઈને પાછા જતા રહેવાનું. કે દાદાનું એ જે વાક્ય હતું ને ગેસ્ટ તરીકે રહેવાનું, એટલું બધું ટચ થઈ ગયેલું. એટલે વારે ઘડી અંદર થી એવું થયા કરે કે દાદા હું વારે ઘડી બહાર નીકળે ને કેશવ, તો મને એવું જ લાગે કે આ બધી વસ્તુ જોઉં ને તો સારું, આ ગેસ્ટ તરીકે આપણે આવ્યા છે, આ બધું દેખાય છે, હવે પછી તો આપણે મહાવિદ્ય ક્ષેત્રે જવાનો છે. આખો દિવસ ધરતી પર અમને ગેસ્ટ તરીકે દેખાય, ગેસ્ટ તરીકે રહો ને, એટલું બધું તમને છૂટાપણું વર્તાય, એટલી બધી સહજતા આવે, પછી કોઈ પણ સંજોગમાં તમને કોઈ અડે નહીં, ના કોઈના દોષ દેખાય, ના કોઈની સાથે અકળાઈ થાય, ના કોઈની સાથે ડિસએડજસ્ટમેન્ટ થવાય. કારણ કે આપણે કોઈના ઘરે ગયા હોઈએ તો કોઈની જોડે એડજસ્ટ થવાની બધે ડિસએડજસ્ટ થઈએ છે કે તમે આ જમવાનું કેવું બનાવ્યું છે, આ બાથરૂમમાં બરોબર પાણી નથી આવતું બોલતા હોઈએ છે. જે કઈ પણ સંજોગ હોય ને એને કે બહુ સરસ છે, બહુ સરસ જમવાનું મળે, અંદર નહીં જતું હોય કે કઈક પણ ગડબડ હોય તોય કહીએ બહુ સરસ છે, બહુ સરસ. એટલે કેટલી બધી અમને નિરાકુરતા રહે છે, કેટલી અમને સમાધિ રહે છે જયારે ગેસ્ટ તરીકે આમ વિચાર આવી જાય. એક દોષ અમે જોતા નથી, કારણ કે આપણે બોલીએ તો એક તો આપણે એમના ઘરે ગયા હોઈએ અને પછી એમના બધા દોષો બતાડીએ તો એમને કે આ કેવા માણસ છે, આ ગેસ્ટ છે. દાદા એક વખત તો બહુ સરસ દાખલો આપેલો કે તમે અહીંયા ગેસ્ટ તરીકે ગયા હો અને પછી તમે એમના રસોડામાં જઈને પછી દાળને ફેરવ ફેરવ કરો તો એ કે એ શું કે કેવા નાલાયક જેવા માણસ છે, એવું દાદાએ શબ્દ વાપર્યું. અક્કલ જ નથી. તમે ગેસ્ટ તરીકે સુફારમાં બેસો કે રસોડામાં દાળ કેવી રીતે બનાવવાની, અંદર ઘૂસી ગયા રસોડામાં દાળ બનાવવા જતા રહ્યા, ગેસ્ટ તરીકે રહો. દાદાએ વસ્તુ આપેલી છે કે આ આખું જગત તમને એવું જ લાગવું જોઈએ, ગમે તમે બહાર નીકળો ને તો એ વિચાર આવવું જોઈએ કે આપણે આ ગેસ્ટ છીએ, આપણો આપણો ઉપરામાં અહીંયા નથી, આપણે તો મહાવિદ્ય ક્ષેત્રે જવાનું છે, આપણે ત્યાં જવાનું છે. કારણ કે છેવટે જે લોકો પણ દાદા ભગવાનને મળ્યા છે, જે લોકોને દાદાનું કનેક્શન મળ્યું છે, એમને તો આખો દિવસ એવું જ રહ્યા કરે કરવું જોઈએ, અથવા રહેવું રહેતું હશે, અથવા એમને એક જ વિચાર આવવું જોઈએ કે હવે મારું અહીંયા મુકામ પૂરું થાય. આ અમે તો કેટલા મહાત્માઓને એવું બોલતા સાંભળ્યું છે કે હે દાદા ભગવાન, હે દેવી દેવતાઓ, હે સિમંદર સ્વામી, હવે ફરી ધરતી પર અમને ના મોકલજો, હવે અમને મહાવિદ્ય ક્ષેત્રે રાખજો, અહીંયા બિલકુલ અમને ચેન પડતું નથી, ક્યાંય કળ વળતી નથી. આખો દિવસ ભય ભડકાટ, ઘરમાં કશાયો, એડજસ્ટ થવામાં કેટલી બધી તકલીફ, કેટલી બધી ઉપાધિ છે. દાદા કે એવું એવી રીતે દાદા કહેતા પણ હતા કે બધા આ બધા લોકો કેવી રીતે જીવી રહ્યા છે અમને અજાયબી લાગે છે. એટલે દાદાને બધું દેખાતું હશે કે પાર વગરના દુઃખો છે, એવું કહેતા પણ હતા. પાર વગરના દુઃખો, એમાંથી આપણે દાદાએ અમને મુક્ત કર્યા છે, તો હવે અમને છોડાવ્યા છે, તો હવે તો આપણે બધું આપણે ચારો તરફથી એવી જાગૃતિ રાખવાની કે ભાઈ હવે મારો મુકામ ક્યાં છે, હવે મારે કેવી રીતે રહેવું જોઈએ, હવે મારે હવે મારું ધ્યેય શું છે, બસ એમાં જ રહેવું જોઈએ. આખો દિવસ આત્મા સિવાય બીજું કઈ વિચાર જ ના આવવું જોઈએ. દાદા કે સાચી વાત છે સાહેબ. એમાં શું છે કે હવે આ સ્ત્રી પ્રકૃતિ તો જ્યાં જ્યાં પણ મોહ કર્યો, હવે એમાં અકળાઈ પણ આવી ગઈ. હવે એનું મને પ્રતિક્રમણ પણ કરવું છે, પણ એ અકળાઈ એટલે મેં શું શું કર્યું હશે?
ઘણી બધી વસ્તુ. પણ આ શું છે, આપણે દાદા શું કહે છે કે આપણે હમણાં સવાર થઈ ગઈ છે, આપણે પાછલા ભાવમાં શું કર્યું છે, કયા સંજોગને કારણે કઈ વસ્તુ ભેગી થાય છે એને મારો ચોકડી. હવે આપણે શું કરવાનું છે કે હવે આપણે તો એવું નથી થતું ને, હવે આપણી જાગૃતિ શું રહે છે, પાછલું કઈ પણ વસ્તુ યાદ આવે કે આપણે આવું કર્યું હતું એના પ્રતિક્રમણ કરીને સાફ કરી નાખો બધું. દાદા કે વધારે વધારે ઊંડાણમાં જવાની જરૂર નથી, બધાનું જે જે કઈ તમને લાગતું હોય કે આવું કરેલું તો દાદા કે ને કે એના લીધે તો બધી આવી દશા થઈ છે. પાછલા બધી આડાઈઓને લીધે, અકળાઈઓને લીધે, પોતાનું ધાર્યું કરવાને લીધે, પોતાની મોહ પ્રકૃતિને લીધે, એટલે તો આપણી દશા આવી થઈ છે. નહીં તો આખું વિજ્ઞાન પ્રગટ થઈ જાય. વિજ્ઞાન પ્રગટ થઈ જાય એવું મેં તમને કેવળ જ્ઞાન આપેલું છે, પણ પાછલા એટલા બધા ભારે કર્મો કરેલા છે, પાછલા એટલા બધા ડેબિટ અકાઉન્ટ છે આપણી પાસે, જેથી કરીને હવે દાદા શું કહેતા હતા કે ધીરે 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 બધું ખાલી થતું જશે, પરમાણુ હલકા થતા જશે અને ધીરે ધીરે તમને આખું વિજ્ઞાન એની મેળે સમજાશે. પછી તો પૂછવું નહીં પડશે, દાદા શું કે છે, કઈ પૂછવું નહીં પડે, આખું વિજ્ઞાન તમને સહજ ખુલ્લો થઈ જશે. એટલે આપણે હવે ધીરે ધીરે શું કરવાનું, માલ ખાલી કરવાનું અને જોયા કરવાનું, પ્રતિક્રમણ કરવાનું, બધા સામાયિક કરીને એક એક ગાંઠોને ઉગાડતા જવાનું. એટલે તમને ધીરે ધીરે તમારે પોતાને જ ખબર પડશે દાદા કે થર્મોમીટર તમારી પાસે જ છે, તમને આખો દિવસ ખબર પડી જાય કે કેટલું આનંદ રહે છે, અંદર કેવું રહે છે, અંદર પરિણીતિ કેવી રહે છે. જરૂર આપણે દાદાના કયા પ્રમાણે હવે ગાડી આપણી બહુ સરસ પાટરી પર ચડી છે. એટલે હવે જે કઈ પણ વસ્તુ યાદ આવે ને, મેં એક વસ્તુ તમને કહું, આ એક વસ્તુ તમને કહું, આપણે જયારે સમજ શિખરજીની યાત્રા ઉપર ગયેલા ને, એક બહુ સરસ વસ્તુ બનેલી, બહુ સરસ વસ્તુ બનેલી, કેશવ માટેની વાત કરું છું, કે સમજ શિખરની યાત્રામાં દાદાનું આખું જે પ્રેઝન્સ હતું ને, એવું લાગે કે સાક્ષાત અમે તીર્થંકર ભગવાન જોડે બેઠા છીએ. એવરીડે એવું અનુભવ થતું હતું. જયારે સિમંદર સ્વામીના કે મહાવીર સ્વામીના જે બધા તીર્થંકરોના દેરાસરોમાં અમે જતા, તો દાદા એમની સાથે વાતો કરતા, એમની સાથે વિધિ કરતા, અને જયારે વિધિ કરતા ને અમે જોઈએ ને દાદાના તેજ જોઈએ, અમે દાદાની આગળ જ બેસતા હતા, દાદાની જોડે જોડે, કારણ કે ખુરશીમાં લઈને ફરવાનું બધું, તો અમે જોતા હતા ને, તો એનું પ્રેઝન્સ ની એટલી બધી આમ લાગે 100% કે તીર્થંકર ભગવાન સાથે અમે બેઠા છીએ. હવે એની પ્રેઝન્સ નું કેટલું બધું અસર થયું, તમને હું એ વાત કરું કે જેટલું દાદાની નજીક બેઠો હતો ને, તે વખતે અંદર ખાને બધી નાનપણથી લઈને જાણે કે એવું પણ દેખાય કે અમને પાછલી પણ ભૂલો જે કરેલી હોય ને, એ પણ અમને એવું દેખાય કે ગયાવામાં આવું કર્યું હશે ને તેની આ રિઝલ્ટ છે. તે ધીરે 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 એટલી બધી ભૂલો દેખવા માંડી, એટલી બધી ભૂલો અંદરથી દેખવા માંડી, એટલા બધા દોષો દેખવા માંડ્યા કે છેવટે કેશવથી સહન થયું નહીં. કારણ કે એ ભૂલો દેખાય અને ભગવાન જોડે બેઠા છીએ, એ બંને બહુ આમ આખો દિવસ અંદર ઉકળામણ થયા કરે કે આ શું છે, ભગવાન જોડે બેઠા છે અને આટલી બધી ભૂલો થયેલી છે આપણે નાનપણથી. તે પછી મેં દાદાને છે ને 10 પાનાનું પ્રતિક્રમણ લખ્યું. 10 પાનાનું એ 10 પાનાની અંદર નાનપણથી લઈને જે દાદાની એજ સુધી હું પહોંચેલો કે મેં મારા લાઈફમાં શું શું કર્યું, મારાથી શું દોષો થયેલા, તે 10 પાનાનું કાગળ જયારે દાદાને લખીને આપ્યું અને દાદા 20-25 મિનિટ સુધી એ કાગળ એક એક પેજ વાંચ્યું. એવું નહીં કે થોડું વાંચીને પછી છોડી દીધું, 10-10 પાના નોન સ્ટોપ. ટ્રેન ચાલતી હતી, અમે ટ્રેનમાં બેઠા હતા અને મેં દાદાને પ્રતિક્રમણ વિધિ લખી આપેલી. તે પ્રતિક્રમણ વિધિ પૂરી થઈ અને એના પછી દાદાએ વાંચ્યું. પછી દાદાએ કહ્યું, સૌથી પહેલા કહ્યું કે આ જે ચિઠ્ઠી છે ને, તું વાળીને મૂકી દે પોકેટમાં અને છે ને મહિના સુધી તું એને વાંચ્યા કરજે. તું કહ્યું મહિના સુધી એ વાંચ્યા કરજે અને હવે તું એક વખત આ મારી આ વિધિ કરી લે. તે દાદાએ 15-20 મિનિટ સુધી આખી વિધિ કરી. પછી એ દોષમાં એક એક દોષ મેં લખેલું, મારી ક્યાં દ્રષ્ટિ બગડેલી, મારે આમ થયેલું, મારા કોલેજમાં આમ થયેલું, શું શું થયેલું. અને પછી દાદાએ કહ્યું પણ ખરું કે આવું પ્રતિક્રમણ કોઈ આ દિવસ સુધી કર્યું નથી. અને ત્યાર પછી પ્રતિક્રમણ લખવાની શરૂઆત થયેલી. ત્યાર પછી તો દાદાએ દરેક મહાત્માએ પોતપોતાના પ્રતિક્રમણ લખવાના શરૂ થયા. એનું કારણ શું થયું કે દાદાએ જોયું કે જયારે આ પ્રતિક્રમણ કર્યું કેશવે, એના પછી જે કેશવ હલકો ફૂલ જેવો થઈ ગયો. એક તો દાદાએ મારા બધા દોષોને ભસ્મીભૂત ગોટો વાળીને શું કર્યું કે દાદાએ કહ્યું કે અમે તમારા બધા આજે દોષોને ભસ્મીભૂત કરી દીધા.
બરોબર, પછી વિધિ કરી, પછી પ્રોટેક્શન કર્યું, પણ જે મેં દાદાને એટલું ભગવાન તરીકે જોતો હતો અને એ જોવામાં જે મને સહન નહોતું થતું કે કેશવને આવા દોષો થયેલા, તે મેં પ્રતિક્રમણમાં લખી દીધા, તે દિવસથી આ દિવસ સુધી હલકા ફૂલની જેમ રહેલો છે. પછીથી ખબર પડી કે આ લખવા આપણે પ્રતિક્રમણ કરવાથી કેટલો લાભ થાય છે, આપણા કેટલા બધા ભગવાનની સામે દોષો બધા ભસ્મીભૂત થઈ જાય છે અને આપણે હલકા ફૂલ જેવા થઈ જાય. હવે આ અનુભવ છે, આ પોતાનો અનુભવ છે, એવી રીતે આપણે અંદર ખાને ખબર પડી જાય કે આપણે કેટલી બધી આડાઈઓ કરેલી અને જે આડાઈનો આપણે પ્રતિક્રમણ કરીએ છીએ, તો પછી દાદા કેવી રીતે અમને છૂટા કરી નાખે છે, એને ભસ્મીભૂત કરી સાફ કરીને અમારા બધા મહાત્માઓને હલકા કરી નાખે છે. દાદાની મૂર્તિ ની સામે બેસીને દાદાને આમ સામાયિક કરીને સામાયિકમાં બેસીને બધી ભૂલો વર્ણન કરવાની, દાદા મારાથી આ ભૂલો થઈ છે, દાદા મને આમાંથી મને મુક્ત કરાવો, દાદા મને હવે માફ કરી દો, હવે મારે મોક્ષે જવું છે, મારી જેટલી પણ અડાઈઓ છે, મારા જેટલી પણ મોહની પ્રકૃતિ છે, બધી મને દાદા આમાંથી મુક્ત કરાવો. એટલે આ દાદા સાથે તમે વાત કરશો ને તો ઓન ધ બોલતાની સાથે તમારા દોષો બધા ઉડતા જશે, એ મારો પોતાનો અનુભવ છે. બહુ સુંદર અનુભવ, બહુ સુંદર સાહેબ, બહુ સુંદર, જય સચિદાનંદ, અદ્ભુત અનુભવ, જય સચિદાનંદ સાહેબ, જય સચિદાનંદ. કેયુરી બેન અમદાવાદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ કાકા, જય સચિદાનંદ. મારો પ્રશ્ન એ છે કે આપણે મા બાપ થઈને છોકરાઓને આશીર્વાદ આપીએ ને, પણ જોડે જોડે મતલબ એનું ધ્યાન બી રાખતા હોઈએ, એટલે ચોકી કરવું એવું નહીં, પણ એ શું કરે છે શું નહીં, તો આપણે એના માટે મારે લડવું હોય ને, પણ જયારે બોલું ને તો આમ શાંતિથી નથી બોલાતું, ધડધડાટ નીકળે છે, પછી પ્રતિક્રમણ તરત થઈ જાય, શુદ્ધાત્મા જોઈ લો એ એટલું થઈ જાય છે. એક એના માટે પૂછવું હતું, અને એક બીજું પૂછવું હતું કે આપણે કોઈ વ્યક્તિ બીજા વ્યક્તિ પાસેથી કામ લેવાનું હોય, આપણે કામ જાતે કરવાનું નથી, સામેની વ્યક્તિ પાસેથી કરાવવાનું છે. તો દાદાની જે ઘાટ વાળી વાત હતી ને, કે ઘાટ વગર મારી ફરજમાં આવે છે ને એટલે કરવું છે, એના માટે થઈને હું કેવી રીતે કામ કરું, કેમ કે ત્યારે તો છે ને હું બોસ થઈ જઉં છું એવી મને ખબર પડે છે. એ બે વસ્તુ પૂછવી હતી. હવે પેલી વસ્તુ છે કે આપણે છોકરાઓ માટેની, હવે દાદા શું કહે છે કે આપણે છોકરાઓને નાનપણથી સંસ્કાર આપવાના, બરોબર, એને બધી સમજણ આપવાની, પણ જે વખતે એમ બહુ ક્રોધિત થતા હોય તો તે વખતે આપણે એની જાગૃતિ રાખવાની, નાટક તરીકે કરવાનું, જેથી કરીને એમને અસર ના થાય, હિંસક ભાવ ના હોવું જોઈએ કે આ આવો નાલાયક છે, હવે તો એને છોડીશ નહીં, હવે તો એને મારવા જેવો છે, આ સીધો નથી થતો, આવું બધું અંદર ખાને ના હોવું જોઈએ, બરોબર. અને બીજી એક સરસ વસ્તુ આપેલી દાદાએ કે આપણાથી બધા છોકરાઓને કઈ નહીં સુધરતા હોય, કશું આમ તેમ થતું હોય તો દાદાને ફોન લગાડવાનો કે હે દાદા ભગવાન, આ છોકરાઓને જરા સદબુદ્ધિ આપો, સાચી સમજણ આપો, આપણાથી કઈ ઋણાના બંધના હિસાબથી કોઈને બધી આડાઈ હોય તો પણ ના માનતા હોય તો આપણે દાદાને હાજર કરી દેવાનું, અને દાદા તો ચાહે કરી શકે, હે દાદા ભગવાન તમે મારા આ છોકરાઓને બંને અસીમ કૃપા વરસાવો, એને સાચી સમજણ આપો, એ સદમાર્ગે ચાલે, એ બધું વ્યવસ્થિત રીતે કામ કરે, આ વ્યવસ્થિત રીતે સ્ટડી કરે, કારખાનામાં બરોબર જાવે, નોકરી પર જાવે, જે જે કઈ વસ્તુ હોય ને દાદાને માથે બેસાડી દો. દાદા વારેફરી એવું કહેતા હતા કે જો તમે દાદાને બેસાડી દીધા માથા પર તો દાદા તમારી બધી જવાબદારી લઈ લેશે, પણ આપણે કરી દઈશું ને તો પછી તમારી જવાબદારી, પછી તમારા જે રસ્તા જે તમારી આવડત હોય એ પ્રમાણે તમારે કરવું પડે, આ બંધ કરવાનું કે દાદાને સોંપવું. અને બીજી એક કઈ વસ્તુ છે જે આપણને આમ બાંધી દે છે ને, અથવા એ વખતે એટલું બધું એનું એ જે એ ભાવ કે જે હોય ને એનું એટલું જબરજસ્ત થઈ જાય છે ને, કે મને એવું યાદ બી આવે છે કે દાદા કે છે કે કેવા સરસ છોકરાઓ છે એમ, કે પેલું એક એક્ઝામ્પલ બી આપેલું કે આ લાંબા વાળ વાળા છોકરાઓ જ કામ કરશે એમ તેમ, એટલે મને મારા ભાઈઓને બી મેં તો જોયેલા છે નાનપણથી, ચિરાગ તેજસ ને બધાને, પણ તો બી પાછું દુનિયાની વસ્તુમાં કોઈક જોઈએ ને કે કોઈની જોડે વાત થઈ હોય ને એટલે પાછું છે ને એ ચક્કર ચાલે, અને પાછું એનું એક વખત તો
એક બે વાક્ય તો બોલી જ જાય એમ, એવું મને થાય છે. એ જકડી જકડી શું રાખે છે, એ વસ્તુ શું છે? આપણે પેલી શું છે, મધર થઈ જઈએ છે. હું આની માં, એટલે સીધું કરું, મારી ડ્યુટી છે, મારે આવારે મારે ઉતું ના કરીશ તો બગડી જશે. એટલે આપણે આપણે દાદા કહે છે કે મેં તમને એવા બધા નિર્ભય બનાવ્યા છે કે આ જગતમાં કોઈ કોઈનું બગાડી શકે નહીં. જે એનો હિસાબ છે, જે તમારી સાથે દરેક જીવનો જેની સાથે ઋણાનું બંધ છે, એ પ્રમાણે એમનો હિસાબ પૂરો કરવા જ આ બધા લોકો ભેગા થયા છે. આપણા આપણા ઘરમાં જે કઈ પણ બધા ભેગા થયા છે, આપણા રાગ અને દ્વેષના હિસાબથી જ બધા ભેગા થયા છે, અને બધાની સાથે આપણું ઋણાનું બંધ છે, અને એ બધું હિસાબ પૂરો કરવા જ આવેલા છે. એમાં દાદા શું કહે છે કે સુપરફિલિયસ રહો, નાટક કરીને રહો, એની અંદર શુદ્ધાત્મા પરફેક્ટ રીતે જુઓ કે આની અંદર શુદ્ધાત્મા છે, આ આમનો હિસાબ મારું પૂરું કરવા આવ્યા છે. અને તમારે પણ વારે ઘડીએ દાદા કે ને વાતચીતનો વ્યવહાર રાખવાનું. બેન તમે આવું કેમ બોલબોલ કરો છો? તમારા બોલવાથી કઈ સીધો થવાનો છે? કોઈ કોઈ તમારા બોલવાથી આ જગતમાં કોઈ કોઈને સુધારી જ શકે નહીં. દાદા કે છે કે તીર્થંકર ભગવંતોએ પણ કોઈને સુધારવાનું પ્રયાસ નહોતું કરેલું, જ્ઞાની પુરુષે કોઈને સુધારવાનું પ્રયાસ નહોતું કરેલું. અમે આટલું બધું આમ તેમ કરતા હોઈએ કે આટલા બધા 100 જેટલા આપતા પુત્રો હતા, પછી ધીરે ધીરે એટલા બધા દાદાની દાદાને બધું દેખાતું હશે કે દાદા આને આમ કર્યું, દાદા પેલા કર્યું, પણ કોઈ દિવસે દાદા વળ્યા નહોતા કે તમે આ શું કરી રહ્યા છો. એટલે આપણું પોતાનું એટલું બધું બળ ઊભું કરવાનું, એટલું બધું ઐશ્વર્ય ઊભું કરવાનું કે આપણા પ્રેઝન્સથી જ બધું થઈ જાય. એટલે સૌથી પહેલા દાદા કે આપણે સુધરવાનું છે, આપણી અંદર જે ભૂતો છે એ બધા કાઢવાના છે. આપણે પોતાની મધર રીતે તમારે ફરજ જે છે એ તમે નિભાવો, એ વ્યવસ્થિત રીતે તમે બધું કરો, એમને જમવાનું બનાવી આપો, બધું કરી આપો, એને એડ્યુકેશન માટે પૈસા આપતા હો, બધું કરો, પણ કોઈ પણ જગ્યાએ સુધારવાનું પ્રયાસ ના કરો. બાળકોને દાદા કહેતા કે આપણે એમની સાથે ફ્રેન્ડ તરીકે રહો, બહુ ફ્રેન્ડલી બનાવો. ફ્રેન્ડ તરીકે રહેશો ને તો તમને એટલું બધું તમારે એવો ટાઈમ આવી જશે કે તમારે છોકરાઓને એક શબ્દ કહેવું ના પડે. અમે અને બીજું શું, બીજું મોટામાં મોટું સિક્રેટ બતાડું દાદા. અમે બહુ નાના હતા, બહુ નાના હતા બધા છોકરાઓ દાદાની પાસે, જે બધા આપતા પુત્રો હતા, તો એ દાદાની પાસે અમે જયારે આવતા હતા ને તો દાદા નાની નાની વસ્તુ અમને સમજાવતા હતા, પણ કોઈ દિવસે અમને વળ્યા નહીં. પણ મોટામાં મોટું સિક્રેટ અમે અમને પછી રિયલાઈઝ થયું આટલા વર્ષો પછી કે અમારામાં એટલા બધા ગુણો હતા નહીં, તેમ છતાં પણ દાદા કહેતા હતા કે આ આ આ છોકરાઓ તો જુઓ કેવા સરસ છોકરાઓ છે, મમતા નામની કઈ વસ્તુ નથી. શું કહેતા હતા? મમતા નામની કઈ વસ્તુ નથી, વસ્તુ નથી, કેવા બધા છોકરાઓ છે, અને દાદા સિવાય કશું દેખાતું નથી. અને આવી રીતે પોઝિટિવ બોલી બોલીને અમને અમારી અંદર આ પોઝિટિવ એટલી વધારી દીધી કે અમને દાદા દાદા સિવાય કશું દેખાતું જ નહોતું. બોલો. એટલે આપણે આપણા છોકરાઓની અંદર મને જે બીક લાગે છે એની સામે મારે પોઝિટિવ રાખવાનું. હા, એવું કહો કે જે મને આ બધું થાય છે કે આવું થઈ જશે એની સામે મારે પોઝિટિવ બોલવાનું અને એને પોઝિટિવ કહેવાનું. મારી જેટલી ડ્યુટી છે એટલું કરવાનું છે, એ તમે બધું પૂરું કરી રહ્યા છો. પછી એની સામે પોઝિટિવ દ્રષ્ટિ રાખવાની, એમની સાથે ફ્રેન્ડશિપ રાખવાની, એમને એમને આખો દિવસ નિર્દોષ જોવાનું, એની અંદર શુદ્ધાત્મા જોવાનું. જેટલું તમે એમની અંદર શુદ્ધાત્મા જોશો એની અંદર ભગવાન પ્રગટ થતા જશે. એટલે એની અંદર આખી પરિસ્થિતિ બદલાતી જશે. પણ આપણે ભગવાનની દ્રષ્ટિ રાખતા જ નથી. આપણે એવું વિચારીએ કે આ મારો છોકરો છે, મારો એમને હું સુધારીશ નહીં, આ બગડી જશે. સૌથી પહેલા તો શુદ્ધાત્મા જોવાનું શરૂ કરો એમની અંદર. જેટલું તમે શુદ્ધાત્મા જોવાનું શરૂ કરશો એટલી અંદર ભગવાન પ્રગટ થશે, અને ભગવાન પ્રગટ થતા જશે તો એની બધી પ્રકૃતિ સુધરતી જશે. હા, એ તો સુધરેલો જ છે, પણ મને બીજું જોવું ને એટલે એના લીધે થઈને એમ થાય કે હવે આવું થઈ જશે તો, હવે આવું થઈ જશે તો. એટલે એ જે તો પછી હોય ને એ અડધી કલાકે ચાલે, એ 20 મિનિટ ચાલે, એવું બધું થાય છે. એટલે મેં પૂછ્યું આજે. અને પેલું કામ કરાવવાનું છે એમાં બી એ જ કરવાનું. દરેક સંજોગમાં, દરેક સંજોગમાં પોઝિટિવ રહો. દાદા કે આપણે એવું ડર તો કાઢી જ નાખો કે આમ થઈ જશે, તેમ થઈ જશે, હું ના બોલીશ તો આમ થઈ જશે. સહજ રીતે રહેવાનું, અને ટકોર પણ કરવી હોય તો સહજ રીતે. એટલે એટલી સહજ રીતે કે એમને હર્ટ ના થાય, એમને વાગે નહીં. બરોબર. એટલે પછી બેટા આવું કરીશ તો સારું થશે, પછી તારી મરજી, આમ કરીને છોડી દેવાનું.
અને બીજું એટલું બધું નિર્ભર રહેવાનું કે કોઈ કોઈનું બગાડી શકે જ નહીં, એટલું બધું સ્વતંત્ર જગત છે દાદા. એટલે આપણે નિડર રહેવાનું છે, દાદા અમને નિડર બનાવ્યા છે. અને દાદાને જ્યારે પણ કઈ પણ એવું થાય ને તો દાદાને આપણે માથે બેસાડવાનું, દાદા આ બધું મેં છોકરાઓને તમને સોંપ્યા, હવે તમે જ એમને બધું સમજણ આપો, તમે જ એમને સૂઝ આપો, તમે જ એના પર અસીમ કૃપા વરસાવો. દાદા કે તમે અમને સોંપો ને તો અમારી જવાબદારી થઈ જાય, પણ જ્યાં સુધી તમે કર કરો તો પછી અમે જવાબદારી ના લઈએ. અમારા બાપુજી ને 8 છોકરા ને 1 છોકરી હતી, 9 જણા હતા, તો બાપુજી થી કંટ્રોલ થવાનું બહુ મુશ્કેલ થઈ ગયેલું. તો બાપુજી એ શું કહેલું કે આટલા બધા 9 જાગડ માણસો ને કંટ્રોલ કરવા તો મહા મુશ્કેલ થઈ ગયું છે. તો દાદા એક દિવસ શું કર્યું, દાદા ને સોંપી દીધું, દાદા બધા છોકરાઓ છોકરી બધી આપને સોંપ્યા, તમે જેને બધું તમારે તમારે એમને જે સમજણ આપવી આપો, હું અહીંયાથી મુક્ત થઉં છું. પછી દાદા કેવા ડાયર કરી દીધા, તો છેવટે બાપુજી ને કેવું પડ્યું કે આપે અમારા ઘરમાં સ્વર્ગ કરી દીધું. હવે પોતે સુધારવા ગયા હોત તો આ 9 છોકરા મરતા સુધી સુધારવાના નહોતા. સોંપી દેવાનું દાદા ભગવાન ને. દાદા તમને એમ સોંપી દીધા, હવે તમારી જવાબદારી ભગવાન, કારણ કે ભગવાન હાજર બેઠા છે. જો તમને ભગવાન સોંપો તો પછી દાદા ભગવાન તમારી જવાબદારી લીધા વગર રહે જ નહીં. અને એવું કહેલું, કેટલી મોટી મોક્ષે, હવે જે તમે મને ભેગા થયેલા, હવે અમારી બધી જવાબદારી થઈ ગઈ, હવે તો તમારે મારે છૂટકો જ નથી, કોલર થી પકડીને મોક્ષે લઈ જવું પડે. તમે નહીં આવવા માંગતા હો તો એ પણ અમને મોક્ષે લઈ જવું પડે. કેવી દાદા જવાબદારી લે છે બધા મહાત્માઓની. બરોબર છે ને. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. કાજલબેન મોરબી. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. દાદા એવું કે છે ને કે માન છે એ જયારે કડવું લાગે અને અપમાન મીઠું લાગે, એવું દાદા કેતા હોય છે. સત્સંગમાં સાંભળતી હોઉં છું કે દાદા સામે ચાલીને અપમાન. તમારો વિડીયો બંધ કરો, અવાજ કટ થાય છે. હેલો. તમે વિડીયો બંધ કરો, અવાજ કટ થાય છે. સામે ચાલીને અપમાન, દાદા ભગવાન સામે ચાલીને અપમાન ખોલતા હતા તો દાદા ભગવાન ને વ્યવહારમાં તો સંપૂર્ણ રીતે સૂઝ હતી કે એને ક્યાંય પણ પ્રોબ્લેમ આવે ને એવું બધું હતું, તો દાદા ભગવાન કઈ રીતનું અપમાન ખોજતા હતા અને અપમાન થાય ત્યારે એ ખુશ થતા હતા? કયા અપમાન થી એને સામે સામેથી આવે તો બરોબર, અને છેવટે શું હોય કે અપમાન આવે ને આ તો માનની પછી બીખ જતી રહે. એટલે દાદાને આ સાયન્સ શોધી કાઢેલી કે આ જ્યાં સુધી માન ખાવાની બીખ છે ને ત્યાં સુધી એને કાયમ અપમાનનો ડર રહ્યા કરે. આ બાજુ જતા હોય ને કે મારું અપમાન ના થઈ જાય, મારા ઘરમાં બોલી ના દે, મારે આવી રીતે આ બગડી ના જાય. કારણ કે શા માટે, કારણ કે અપમાનનું આખો દિવસ ડર રહ્યા કરે છે. અને પેલી માન ખાવાની બીખ, માન મને જ્યાં ને ત્યાં માન. હવે આ બધી વસ્તુઓ એક વખત દાદા તો સામેથી કહેતા હતા કે અમારી પાસે તો સામેથી કોઈ પણ આવે ને અપમાન કરવા તો આપણે એવું લાગે કે આજે સરસ સરસ વસ્તુ થઈ, આજે તો લોટરી લાગી. લોટરી, કારણ કે એ પછી અપમાન થી બધી અંદર માનની બધી ભીખો બધી ખલાસ થઈ જાય, આખું ડર જતું રહે, આખું ડર જતું રહે. એટલે એ વેલકમ કરતા હતા. અપમાન થાય ને તો આપણે સમજવાનું કે આજે મારો સંજોગ બહુ સારો પાક્યો છે, જેથી કરીને આ માનની ભીખ કાઢવી બહુ મહા મુશ્કેલ છે. જ્યાં ને ત્યાં માન ડિઝાઇનિંગ વર્ક પણ કરો છો, તમને બોલે ને તો એટલું બધું અંદર રસ થાય. અને એટલામાં એટલે એ રસ એટલું બધું વધી જાય, જો પછી તમને કોઈ એક જ શબ્દ બોલે ને કે આ બેનમાં તો અક્કલ ઓછી છે, તો પછી તો પછી એમની હાલત ખરાબ થઈ જાય. કારણ કે માન ખાધું ને એટલું બધું. એટલે એટલા માન જે જગ્યાએ રસ મળે છે ને, જે ગર્વ રસ ચાખે છે ને, તે બહુ મોટામાં મોટી જોખમદારી છે, બહુ મોટી જોખમદારી છે. કારણ કે જયારે અપમાન આવશે ને ત્યારે તમારાથી સહન નહીં થાય. કારણ કે તમે ગર્વ રસ ચાખ્યું ને, આટલું મીઠું રસ ચાખ્યું તો પછી કડવું આવે તો પછી ગમે ના. એમ નહી તો દાદા ભગવાન ને અપમાન
કઈ રીતે થયા હતા દાદા ભગવાનની લાઈફમાં, એને અપમાન કર્યા થયા હતા? અને દાદા ભગવાન નો તો બધું જબરજસ્ત ઐશ્વર્ય લાવેલા, એમને તો અપમાન જેવી કોઈ વસ્તુ જ નહોતી. હા, જ્ઞાન પહેલા એવું બનેલું કે કોઈ એમને અંબાલાલ ભાઈ ની જગ્યાએ અંબાલાલ કહે ને, તો આખી રાત ઊંઘ નહોતી આવેલી. ત્યારે પછી દાદા આખું સિક્રેટ શોધી કાઢેલું. આ એક જ એવો એપિસોડ હતો જેમાંથી દાદા ભગવાને આ વસ્તુ શોધી કાઢેલી કે આ આ અંદર હજુ એટલું બધું માન પડેલું છે. કારણ કે દાદાનું આખું વિજ્ઞાન કેવું છે, આખું શોધખોળ કરેલી છે, પૃથ્થકરણ કરેલું છે, આખું સરવૈયું કાઢેલું છે, અનંત અવતારનું આ સરવૈયું કાઢેલું છે કે આ માન શું છે, આ વ્યસ્તી શું છે, આ અડાઈઓ શું છે, આ ક્રોધ શું છે, એક એક વસ્તુ માટે દાદાએ કેટલા બધા અવતારો કાઢેલા છે. આ એક એક વસ્તુ પકડાઈ, બાકી માન આપે તો કેટલું કેટલું બધું મજા આવી જાય. દાદાને તો કેટલું બધું માન મળતું હતું, પણ કોઈ દિવસે પણ દાદાએ માન ખાધેલું નહીં. દાદા તો મારે શું કહેતા હતા કે અમે તો નિમિત્ત છીએ. દાદા તમે આવું કરી દીધું, મારા ઘરમાં આમ થઈ ગયું, આ દાદા મારે તમારા નિમિત્તે મને આ મોટી સરસ જોબ મળી ગઈ, દાદા મારા ફેક્ટરીમાં આટલો બધો લાભ થઈ ગયેલો, આટલો બધો નફો થઈ ગયેલો, પાર વગરનું આખો દિવસ દાદા પાસે એવા સંજોગો આવતા હતા. પણ કોઈ દિવસે એક દિવસ પણ દાદાએ એમના એવું એમના મોઢા પર અમે જોયેલું નહીં કે એમને માન ખાતા હોય કે ગર્વરસ ચાકતા હોય. દાદા ભગવાન એના સર્વૈયામાં એ માન ની શું કિંમત ચૂકવવી પડે એ સમજી લીધું હોય ત્યારે જ એને આ માન નો ખાવામાં જ સુખ છે, અપમાનમાં સુખ છે એ લાગે ને? લાગે, કારણ કે આ ઘરો રસ ચાખ્યું તો કેટલું નીચું પાડી દે ને, આખું આત્મા આત્મા બધું ઉડાડી દે. દાદા કે એ દાદા એમ નહીં કેતા હતા કે બહુ બહુ જોખમદારી છે, આ હાર પહેરાવે આમ કરે તેમ, તો પછી પછી તો તમારે એટલું બધું ઊંચું. અરે અમને તો દાદાએ નાનપણથી એવું શીખવાડ્યું કે કોઈ જગ્યાએ તમે ગામડે ગામડે જતા હતા, અમે બધા પેલા દાદાનું બધું કીર્તન ભક્તિ કરતા હતા કે દાદા ભગવાનના પદો ગાતા હતા આવી જઈને, તો દાદાએ પછી શું કર્યું કે અમને ક્યાં બેસવાની જગ્યા ના મળે તો પછી શું કરશો, અને વ્હાઈટ જબ્બા પહેરતા હતા એકદમ સફેદ નવા નવા, પછી અમે ગામડે જઈએ ને તો કઈ બેસવાની જગ્યા ના મળે ને તો કઈ રૂમાલ બુમાલ નાખતા નહોતા, આવી રીતે જ બેસી જતા હતા. એટલે આ બધું માન ની ભીખ બધી ઉડી ગઈ. મારે અહીંયા સારી જગ્યા જોઈએ, ચાદર હોવી જોઈએ, અહીંયા સોફા પર બેસવું જોઈએ, કારણ કે જોખમદારી હતી. જેટલું તમે ગર્વરસ ચાખશો, જેટલી માન ભીખ રાખશો, એટલું એટલો વખત તમે આત્માથી દૂર થતા જશો. પોતાના સ્વમાંથી બહાર જતા રહેશો, પોતાપણામાં આવી જશો કે મને માન મળ્યું અને મને અપમાન મળ્યું. આપણે આ માન અપમાન થી દાદાએ હવે બહુ મુક્ત કરી દીધા છે, અમને કમ્પ્લીટ કરી દીધા છે. હવે આ માન અને અપમાન કોનું રહ્યું કે કેશવ નું રહ્યું, અમે હવે શુદ્ધાત્મા પદમાં બેસાડી દીધા છે. હવે અમને માન અપમાન અડે જ નહીં. ઉભું થતા પહેલા જ આમ કઈ પણ આમ પડઘો ફૂટે એ પહેલા જ અમને જ્ઞાન હાજર થઈ જાય છે કે અરે અમે તો છૂટા જ છીએ. આ તો માન ને અપમાન ની ભીખ આને છે, આનું આને છે, અને છેવટે આ ઠાંટડીમાં બાળી નાખવાના છે, આમ કરવાનું છે, એવી રીતે વાતચીત નું વ્યવહાર રાખીએ ને તો આ બધા જે દુશ્મનો છે બધા ઘર ખાલી કરીને જતા રહેશે. અને તમે હમણાં વાત કરી કે આપણે દાદા ભગવાન ઉપર છોકરાઓનું બધું આપણે દાદા ભગવાન ઉપર સોંપી દેવાનું, તો દાદા ભગવાન ઉપર સોંપી દે તો આ કાજલ છે પછી છોકરા માટે થોડુંક પણ બેફિકર જેવી થઈ જાય છે કે દાદા ભગવાન છો તો પછી પોતાની ફરજ જવાબદારીમાં થોડીક ચૂકી જાય એવું ઘણી વાર ફીલ થયું છે. કેમ કે સત્સંગમાં સાંભળેલું કે આપણે દાદા ભગવાન ઉપર છોકરી સોંપી દે, કેમ કે અત્યારનું પોઝિશન જોઈને જ આપણે એમ થાય કે આપણે આ હેન્ડલ કરી શકવાની શક્તિ જ નથી, આપણે દાદા ભગવાન ઉપર જ છોડવું પડશે. તો ત્યારે મને એવું દેખાય કે આ કાજલ થોડીક બેજવાબદાર થઈ જાય છે, તો ત્યારે મારે શું કરવાનું? કાજલબેન કોઈ દિવસે બેજવાબદાર થઈ જ શકે નહીં, એ તમારી પોતાની હાથની સત્તા જ નથી. તમે બેજવાબદાર થવા માંગો તો પણ તમે નહીં થઈ શકો, કારણ કે સહજ રીતે તમારાથી બોલાઈ જવાશે. અને સહજ રીતે અને પછી ઉલટું જે તમે નથી બોલતા તો તમારે બહુ સરસ તમારું સમર્પણ થઈ ગયું છે. તમે હવે બેફિકર થઈ જાઓ, કારણ કે તમે સોંપ્યું, તમે એક વખત લિફ્ટમાં બેસી ગયા, તમે ભગવાનને સોંપી દીધું, હવે અમને મોક્ષે લઈ જાઓ, તો એના પછી ફરી તમને બેફિકર રહે કદાચ લઈ જશે તો શું, કદાચ લિફ્ટ બગડી જશે તો શું, એવું તમને વિચાર આવે? કારણ કે લિફ્ટ તમારી જોડે છે જે તમને લઈ જવાના છે.
બરોબર, એના પછી તમારે કોઈ દિવસે ફિકર રહે છે કે સાતમા મારે અટકી જઈશ તો શું, બારમા મારે શું થશે? ફિકર થઈ જાવ, એક વખત સોંપી દીધું તો પછી ચિંતા જ નહીં કરવાની. અને કોઈ કોઈને કોઈ કશું બગડતું જ નથી આ દુનિયામાં. આ તો આપણે એવી આપણે આપણે આપણા માઇન્ડમાં એવું વિચારીએ છીએ કે આવું થઈ જશે તો એ આપણી બુદ્ધિને લીધે આપણે વિચારીએ છીએ ને કે જો હું આમ નથી કહેતી એટલે આ છોકરાઓ સુધરશે ને, હું આમ નથી કહેતી એટલે સુધરશે ને, એ બુદ્ધિને લીધે જ હું વિચારું છું ને. હા, બુદ્ધિને લીધે. બાકી બીજું તમને આખું પેલું વિજ્ઞાન વિજ્ઞાન પેલું હાથમાં આવી જાય, આ કરે છે કોણ, આ સાયન્ટિફિક સેકન્ડેશિયલ એવિડન્સ શું કરે છે, આ વ્યવસ્થિત શક્તિ કેવી રીતે દરેકને ચલાવી રહી છે, એટલું જે તમે વિજ્ઞાન પકડી રાખશો ને, એ વિજ્ઞાન તમે પકડશો એની સાથે તમે એકદમ છૂટા જ થઈ જશો, એકદમ તમને સમાધિ જ રહેશે, એકદમ તમે ફિકર થઈ જશો. આપણે આપણું કામ કરો, પોતાનું આત્માનું કામ કરી જાઓ. આ બધું જે બહારના જે બધા જેટલા પણ ફાઇલો છે, બહારના જેટલા પણ સંજોગો છે, એ બધા વ્યવસ્થિતની તાબે અને બધું વ્યવસ્થિત જ રાખે છે. આ તો આપણે કેટલા બધા અનંત કાળની પેલી જે એવું અભ્યાસ લઈને આવેલા છે કે જે હું કરું છું અને હું આવું કરીશ તો બધું સરસ થશે. હમણાં માંડ માંડ આ આપણી ભ્રાંતિ તૂટી છે, પણ કેટલા કેટલા અનાધિકારથી તો એવું જ હશે ને, અને એવું જ છે કે ભાઈ હું મધર છું તો મારી મધરની ડ્યુટી છે ને છોકરાઓને આવી રીતે સીધું કરવાનું, આવી રીતે એની કાળજી કરવાની, આ કરવાનું. પણ એક્ચ્યુઅલી આ બધી તમને પણ વ્યવસ્થિત શક્તિ ચલાવી રહી છે, તમારા છોકરાઓને પણ વ્યવસ્થિત શક્તિ ચલાવી રહી છે, પણ તમને એવું ભાસ થાય છે કે હું કરું છું, હું આમ ના કરું તો બગડી જશે, હું આમ કરીશ તો બરોબર થઈ જશે. એટલે તો દાદાએ વારે ઘડી કહેતા હતા ને કે તમે અમને સોંપી દો ને બધું, તમે બેફિકર થઈ જાઓ. કારણ કે સોંપ્યા પછી તમને એવું વિચાર પણ નહીં આવવું જોઈએ કે હું ના બોલીશ તો પછી કદાચ બગડી જશે, તો વિચાર જ નહીં કરવાનો આ વિજ્ઞાનમાં. એમને તો આજે મને વિચાર આવ્યો તો વાળો બગડી જશે તો એ મારી શું, હજી મારો એવો અહંકાર છે કે હજી હું સુધારી શકીશ, એવો મારો અહંકાર ક્યાં રહેલો છે? હા, આ પણ એ નિર્જીવ અહંકાર છે, પણ એને આપણે સમજાવી દેવાનો આવી રીતે કે બે કાજલબેન, આ તમે બધું દાદાને સોંપી દીધું છે તો હવે શા માટે તમને હવે બધું વધુ ફિકર કરો છો, હજુ શા માટે આટલા બધા વિચાર કરો છો, શા માટે આવી બુદ્ધિ ચલાવો છો? હવે તમે સહજ થઈ જાઓ ને. જ્ઞાની પુરુષ કેવા સહજ હતા, દરેક સંજોગોમાં કેવી રીતે આખું જીવન સહજતાથી એમને પૂરું કર્યું. પેલા મુંબઈ જતા હતા, આખા દેશમાં ફરતા હતા, તો કોઈ દિવસે એમ વિચાર કરતા હતા કે હીરાબાનો શું થશે કે એ શું થશે? એ બધું કહી દીધું કે આ 500 રૂપિયા છે ને આ હીરાબાને પહોંચાડી દેજો એના ઘર ખર્ચા માટે, તો પછી કોઈ દાદાની વિચાર જ ના આવે. એમને પણ વ્યવસ્થિત ચલાવે છે બધી દાદાને. આ વિજ્ઞાન જેટલું તમે સમજશો ને એટલી બધી નિરાકુરતા પ્રગટ થશે, એટલું બધું તમને આનંદ થશે, એટલું બધું તમને જુદા પણ વર્તાશે. આ વિજ્ઞાન વાપરો દાદાનું. એટલે મારે 7 વર્ષનો બાબો છે, એના માટે મને એવું થાય કે જી આ તો એટલું ક્યાંય સમજેલો હોય તો આપણે એને આપણે હું એમ કહું છું હું માં કાજલબેન 7 વર્ષના બાબા, તમારો 7 વર્ષનો છોકરો પછી અવાજ ગયો તો હેલો આવે છે અવાજ? હા, તો 7 વર્ષના બાબા ને હું એમ કઉ કે આમ કરો આમ કરો, એ મારે તો સુધારવા જવાનું તો બધું હવે એવું રહેતું નથી કે આને કહીએ આપણે કે સુધરી જાઓ સુધરી જાઓ. એટલે આ દાદા ભગવાન ઉપર છોડવા સિવાય મને બીજો કોઈ દેખાય જ નહીં. હજી તો એનામાં એવું બધું હોય નહીં, પણ તોય મને તો એના દોષ દેખાતા હોય છે, એટલે આ મને એવું પ્રશ્ન ઉભો થયો. ના, પણ 7 વર્ષના બાબા ને આપણે શું દોષ જોવાનો હોય? હા, શું શું દોષ જોવાના હોય? એ હજુ તો મોટો થઈ રહ્યો છે, આપણે તો એમને ખાલી એટલું જ કરવાનું કે હવે મધરની શું ડ્યુટી છે એ 7 વર્ષના બાબાને ઉછેરવા માટે, એ આપણે કર્યા કરવાનું. બીજું વધારે વિચારવા જેવું નથી. બીજું બધું જેટલું વિચારીએ છીએ આપણી બુદ્ધિ હેરાન કરે છે. આપણે એઝ અ મધર તરીકે એ 7 વર્ષના બાબાને કેવી રીતે સંસ્કાર આપવાના, કેવી રીતે ઉછેરવાનું, એટલું જ બધું જોવાનું છે. બાકી તો બધું વ્યવસ્થિત કરી કરી રહી છે, પણ આપણે એઝ અ મધર તરીકે આપણી ડ્યુટી નિભાવવાની, વ્યવહાર તરીકે આપણે વ્યવહાર નિભાવવાનું. બરોબર, એમાં વધારે બહુ વિચારવા જેવું નથી. એક તરફ તમે દાદાને સોંપી દીધું, બીજું તમારું જે રૂટિન એમને ફોલોઅપ કરવાનું કે એને કેવી રીતે આપણે મોટું કરવાનું છે, કેવી રીતે એને બધું ફીડ કરવાનું છે, કેવી રીતે એમને સ્કૂલમાં મોકલવાનું છે, શું કરવાનું છે, એ એઝ અ ડ્યુટી તરીકે આપણે પૂરી કરવાની, વગર વધારે વિચારવા, વગર વધારે બુદ્ધિ વાપરવા.
આપણે સહજ થઈ જાઓ. ઇન શોર્ટ દાદા શું કહેતા હતા, સહજ થઈ જાઓ, સહજ રીતે બધું. આપણા ઘરમાં એક છોકરો હોય તો પહેલા જમાનામાં તો 9-9, 10-10 છોકરાઓ હતા, એ કેવી રીતે મોટા થતા હતા, અને દાદાના જ્ઞાનમાં પણ રહેતા હતા અને આનંદમાં રહેતા હતા. એટલે એ લોકોએ શું કરેલું, અમારા મધર તો અભણ હતા, કઈ ભણેલા ન હતા, તો આવા 9 છોકરા એને બધા ઉછેર કામ કરવાનું, તો પછી દાદા સાથે પણ રહેતા હતા, એટલું આનંદમાં રહેતા હતા, એટલે કોઈ બુદ્ધિ જ નહોતા ચલાવતા. દાદા મેં તમને સોંપી દીધું, બસ એક જ વાક્ય એમને કહી દીધું, પછી વધારે બુદ્ધિ નહોતા ચલાવતા કે આમ એમને સંસ્કાર આપું કે આમ કરું. ભાઈ દાદાને સોંપી દીધું, વાત ખલાસ થઈ ગઈ, તો પછી બધું સરસ ચાલ્યું ને આખું. હા, એટલે આ બધું બુદ્ધિ ચલાવી ચલાવીને હેરાન થઈ છે એના જેવું થયું ને. હા, સહજ થઈ જાઓ. બુદ્ધિબેન કામ કરે તેને કે બાજુમાં બેસો ને, તમે જયારે સોંપી દીધું છે ભગવાન ને તો પછી ફરી શા માટે, હવે તમે તમારી ડ્યુટી કરો, બસ ધેટ્સ ઓલ. વાંચીએ વધારે વિચાર આવે તો એમને કો ડ્યુટી કરો, જે તમારો ફરજ છે એ પૂરું કરો, બીજું વધારે વિચારશો નહીં, બીજું બધું દાદા ને સોંપી દીધું છે અમને. જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ. સુરેશભાઈ વલસાડ, જય સચ્ચિદાનંદ કેશવાનંદજી. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. આ એક તપ સૂત્ર ની અંદર પેજ નંબર 2989 ને પેજ નંબર 594 જ્ઞાન માં તો શું કહે છે, કઈ બુક છે આ? આપણી આપતા સૂત્ર જૂન ઓરિજિનલ. ઓકે, પેજ નંબર 594. ઓકે, જાણો પહેલું, સમજો ને પછી જાણો, એટલે ક્રિયા એની મેળે થઈ જાય, અમલમાં મૂકવાનું નહીં. દાદા શું કહેવા માંગે છે કે અમલમાં મૂકવાનું નહીં, એટલે જે એઝ અ ફાધર તરીકે. હા, જ્ઞાન શું કે છે, તમે એક્ઝેક્ટ સમજો અને જાણો. આખું વિજ્ઞાન દાદા શું છે, આખું વિજ્ઞાન સમજ ઉપર છે. સમજો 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 એવું બોલતા હતા, એટલે સમજ કરો કે તમે કોઈનામાં દોષ દેખાયો તો પછી કયા કારણસરથી દોષ દેખાયો, કારણ કે આપણામાં એટલા બધા પાર વગરના દોષ છે એટલે બીજાના દોષ દેખાય છે. એટલે આ શું છે, આ જ્ઞાનને સમજો. જ્ઞાન શું કે છે, આપણે કોઈનો દોષ દેખાય, આપણે કોઈની સાથે કોઈ અમને ગાળો બાંધે, તો પછી જ્ઞાનને સમજો કે કયા કારણસર આ ગાળ બાંધે છે. તમે ધીરેલું છે એટલે પાછું આપે છે. આ જ્ઞાન ને સમજો, એટલે દરેક ઠેકાણે પેલું સમજો અને પછી કયા હિસાબથી આવે છે એને જાણો. કોને કોને આ ગાળ બાંધે છે કે ભાઈ આ સુરેશભાઈ ને ગાળ બાંધે છે, હું તો શુદ્ધાત્મા છું, મને તો કોઈ ગાળ બાંધી જ ના શકે, અને આ બાંધે છે તો એનો હિસાબ છે, એ હિસાબ પૂરો કરે છે. આપણે એવું ધીર્યું હશે એટલે પાછું આપે છે ને. એટલે પેલા તો જ્ઞાન થવું જોઈએ કે આ કોનો હિસાબ છે, અને પછી તમે એને જાણો કે ભાઈ આ શુદ્ધાત્મા છે, એ કોઈ દિવસે કોઈ મને ગાળ બાંધી ના શકે, મને કશું કહી ના શકે, મારો હિસાબ છે એટલે મને આ બધું કરે છે. એટલે દરેક સંજોગમાં, એટલે તમે આ જ્ઞાન વાપરશો ને તો તમને દરેક એક્ઝેક્ટલી તમને બધી વસ્તુ સમજાશે. દાદાને આજ્ઞા, 5 આજ્ઞા જ મેઇન વસ્તુ સમજવાની છે. હા, એ 5 આજ્ઞા તમે સમજી ગયા ને, એટલે તમને આખું દરેક ક્વેશ્ચન નો તમને જવાબ મળી જશે. એવી ગજબની 5 આજ્ઞા આપેલી છે દાદાએ. બરોબર છે, ગજબની 5 આજ્ઞા આપેલી છે. તમને દરેક સંસારનું આખું રહસ્ય, સંસારનું આખું સારામાં આવી જાય છે. જ્ઞાન મળ્યું હોય છતાં જો આજ્ઞા નહીં સમજે તો બધું નકામ હોય બધું. શું કહો છો? જ્ઞાન મળ્યા પછી આજ્ઞા સમજવાની બરોબર છે, બહુ જરૂરી છે, બહુ જરૂરી છે. 5 આજ્ઞા તો દાદા ખાસ કહેતા હતા કે જો 5 આજ્ઞામાં, કારણ કે જ્ઞાન પછી દાદા શું કહેતા હતા કે હવે તમારે કરવાનું શું,
બધા પૂછતા હતા કે દાદા તમે અમને એક કલાકનું આ જ્ઞાન આપી દીધું, શુદ્ધાત્માનું લક્ષ્ય બેસાડી દીધું, હવે હવે તો સવારે ઉઠતાની સાથે શુદ્ધાત્માનું લક્ષ્ય જતું નથી, આખો દિવસ શુદ્ધાત્માના લક્ષ્યમાં રહેવાય છે, બધાની શુદ્ધાત્મા દેખાય છે, તો દાદા હવે અમારે શું કરવાનું? તો દાદાએ દાદાએ એક જ વસ્તુ કહી કે હવે તમારે કશું કરવાનું નહીં, ફક્ત પાંચ આજ્ઞામાં રહેજો. કેવું સરસ કહી દીધું, પાંચ આજ્ઞામાં રહેજો, હવે તમારે કશું કરવાની જરૂર નથી. એટલું બધું અમારે મુક્ત કરી દીધું, કારણ કે એ પાંચ આજ્ઞા શું છે આમાં આખું રહસ્ય આવી જાય છે, આખું રહસ્ય, આખા જગત નું સાર છે, આખા જગત નું સાર, તમારે આખા જગતમાં કેવી રીતે રહેવું, કેવી રીતે ઘરમાં રહેવું, કેવી રીતે બહાર રહેવું, દરેક વસ્તુનું જવાબ છે. ફાઇલો નું સંભાવે નિકાલ એટલે બહુ, દાદા કે મેં મોટામાં મોટી વસ્તુ આપી દીધી છે, આ ઘરની બધી ફાઇલો છે, તો તમારે એમની સાથે સંભાવે નિકાલ કરવાનું, એટલે તમારું કઈ સમાધાન થઈ ગયું ને, કશું ક્વેશ્ચન જ ઉભું થયું નહીં, ઘરમાં કશાય કોઈ કારણ જ નથી, એટલે દરેક ઠેકાણે સમાધાન, દરેક ઠેકાણે સમાધાન. આજે તમને બોસે બહુ ગાળો આપી દીધી, ગુસ્સે થઈ ગયા, તોય તમને બધું હિસાબ જડી આવે, આ જ્ઞાન તમને બધું જવાબ આપી દે કે કયા કારણસર ગુસ્સે થયેલા, જ્ઞાનથી છુટકારો થઈ શકે. એટલે અમને તો દાદાને મળ્યા તે આ દિવસ સુધી એવું જગતમાં એક પણ ક્વેશ્ચન, એક પણ એવો સંયોગ, એક પણ એવો સંજોગ દેખાતો નથી કે જેનું અમારી પાસે સમાધાન નહીં આપ્યું હોય દાદા. બરાબર, ગમે તે વાયરસ આવી જાય તો એમનું સમાધાન છે, ઘરમાં કોઈ આવીને ગુસ્સે થઈ જાય તો એ સમાધાન, પાડોશી આવીને અમારા ઘરમાં કઈ પાણી ફેંકી દે તો એ સમાધાન, દરેક સમાધાન. આજે બોસ લડી ગયા તો એ સમાધાન, છોકરાઓ આજે આમ કરે છે તેમ કરે છે એના માટે સમાધાન, કઈ એવી વસ્તુ છે જેના માટે દાદાએ સમાધાન નથી કર્યું? બરાબર છે. એટલે હવે હવે એટલે આપણે આમ નિરાકુરતાથી આનંદથી રહો અને બસ પાંચ આજ્ઞામાં રહો અને દરેક ક્ષણે દાદાનું અનુભવ કરો, મોક્ષનો અનુભવ કરો. એટલે તો દાદાએ કહ્યું ને કે મોક્ષ તો પેલું જયારે મળશે ત્યારે મળશે, પણ હમણાં જ મોક્ષનો અનુભવ થઈ જવું જોઈએ મળ્યા પછી. એવું કેમ કે અનુભવ થાય છે? હા, એટલે બધાને હમણાં જ અનુભવ થાય છે આ વિજ્ઞાન મળ્યા પછી, પછી તો જયારે થશે ત્યારે થશે, પણ આ વિજ્ઞાન મળ્યા પછી તમને દરેક ક્ષણે આ મોક્ષનો અનુભવ થઈ જાય છે, આ આવું વિજ્ઞાન આપ્યું છે દાદા. પૂછો નહી, અને કેટલાને તો ડર ને મારે પણ કરુણા થઈ ગઈ છે આખો દિવસ કે મને થઈ જશે તો, મને થઈ જશે તો, દાદા કે થઈ જાય, કારણ કે આત્મા કલ્પે એવો થઈ જાય. અમે તો કેટલા બધાને વારે ઘડીએ કેતા હતા કે આવું બોલ બોલ કરશો નહીં, કરુણા થઈ જશે. તો જે બધી વસ્તુઓ તમને સમજાવવામાં આવી છે, ડિસ્ટન્સ રાખો, માસ્ક પહેરો બરોબર, અને દિવસમાં આવા બે વખત ત્રણ વખત કાળા પીઓ, આમ કરો, જેવું બધું કહેવામાં આવ્યું છે એવું કરો, એના પછી તમારી હાથની કોઈ સત્તા નથી, કોઈ તમને કરુણા છૂઈ પણ ના શકે. અને પછી જો તમારો હિસાબ હશે તો તમને છોડ્યા કરુણા થયા વગર રહેશે પણ નહીં, અને હોસ્પિટલમાં જવાનો 7.5 લાખ રૂપિયાનો ખર્ચો હશે તો તમને કોઈ બચાવી શકશે નહીં, અને પછી હોસ્પિટલમાં તમારા શ્વાસો પૂરા થઈ ગયા હશે તો તમારો દેહ છૂટી જશે, એમાં પણ તમને કોઈ બચાવી શકશે નહીં. આટલું બધું સ્વતંત્ર જગત અમે જોયેલું છે એવું દાદા કહે છે. આ 6 મહિનામાં દાદા એટલું બધું ટોનિક આપી દીધું મહાત્માને કે આમ કહું ને કઈ થયું હશે તેની અસરે નથી થતી, અસરે નથી. કેટલા બધા આનંદ થી રહે છે. પેલા તો 3 મહિના તો અમે ઘરમાંથી બહાર નહોતા નીકળ્યા, એ 3 મહિના એટલી બધી સમાધિ રહી, બધા લોકો અંદર જાત જાતના પ્રતિક્રમણ કર્યા, કેટલાય સામાયિકો કર્યા, કેટલું બધું સત્સંગમાં બેઠા. હવે લકીલી કેવું બન્યું કે સવારથી સાંજ આપણે 6:30 થી લઈને રાત્રે 10-11 વાગ્યા સુધી કન્ટિન્યુઅસ બધું સત્સંગ ચાલુ થઈ ગયું, આટલા વર્ષોમાં કોઈ દિવસે ચાલુ નહોતું થતું. અને કેટલું બધાને આ સત્સંગનો લાવો મળ્યો, કેટલા બધા બધાને બધા નવા નવા રહસ્યો ખુલ્લા થયા, જે બધાની અંદર હતા, બધા આપતો પુત્રોની કેટલા બધા રહસ્યો અંદર હતા એ બધા ખુલ્લા થયા, એ ખબર નહીં ક્યારે ક્યારે આવો સંજોગ બહાર જાત. અને અમને અમને બધાને કેટલું આનંદ થયો કે આવા સંજોગો અમને આવા જ એવિડન્સમાં યાદ આવ્યા.
અને અમારી કેટલી બધી દાદાની રોજે ભક્તિ થાય છે. અમને તો દરેક ને પોતપોતાની રીતે ખૂબ લાભ થયું છે આ કોરોના ને લીધે. ના ના આટલો બધો સત્સંગ તો પહેલી વાર મળ્યો અમને. હા, બહુ ગજબનો બધાને લાવ મળ્યો છે અને છૂટા પણ વર્તાય છે. આ વ્યવસ્થિત શક્તિનું આખું વિજ્ઞાન ખુલ્લું થાય છે, આખી નિડરતા આવે છે. કે દાદા કહેતા હતા ને કે ડરવા જેવી આ વસ્તુમાં છે શું, શાનું ડરો છો? આ બધા શ્વાસો જેટલા લઈને આવ્યા છો એટલા જ મળવાના છે. આ બધાને કેટલા બધાને તો ધંધાના એટલા બધી તકલીફો આવી ગઈ છે કે પૂછો નહીં. અને દાદા અમને વારે ઘડી શું કહેતા હતા કે ખીચડી કડી ખાવાના પૈસા હોય તો પછી હાય હાય ના કરશો. તો બધાએ મહાત્મા હોય તો બધાએ બેલેન્સ જોઈ લીધું કે સાલું હવે બધું ધંધા બંધ પડી ગયા છે. અને લિટરલી લિટરલી કેટલા બધાના ધંધા હપુચા બંધ થઈ ગયેલા છે. તોય પણ એટલી બધી સમાધિમાં રહે છે કે પૂછો નહીં. કારણ કે એને બધાએ તારણ કાઢી લીધું કે આપણે મરતા સુધી ખીચડી કડીના પૈસા છે, નિરાંતે રો, મોજ કરો બધા. ખરેખર જય સચ્ચિદાનંદ કેશવાનંદજી, જય સચ્ચિદાનંદ દીપક આનંદજી, જય સચ્ચિદાનંદ. સ્વામીજી આ એક સૂત્ર છે, કોઈ જાતે પોતાની સમજણે નાના થાય એવું નથી. સમજીને નાના થવું એ તો બહુ મોટી વાત કહેવાય. હા, બહુ સરસ. તો આ સમજણે નાના થાય એવું નથી અને સમજીને નાના થવું. હા, હવે કોઈ કોઈ તમને સમજણ આપે તો તમે તમે કેમ આવું કરો છો, તમે કેમ આટલું બોલો છો, તમે આ ના બોલશો તો વધારે સારું, તો એ સમજણ થી નાના થવું બહુ મહા મુશ્કેલ છે. અને એનાથી અસર પણ ના થાય બીજાને કહેવાથી. તમે સમજીને નાના થવા જાઓ ને, હા, તો એટલી અસર ના થાય જેટલી તમે પોતાની સમજણે નાના થાઓ. પોતાની સમજણે તમને સમજ પડી ગઈ કે મારાથી નાનામાં નાનો કોઈ આ જગતમાં છે જ નહીં, બરોબર, મારા લઘુત્તમ મારા સિવાય કોઈ આ જગતમાં છે જ નહીં, તો તમને એ પોતાની અંદર જેવી રીતે જ્ઞાન જે પોતાની અંદર પ્રગટ થયું, બરોબર, તો એ તમને કેટલું બધું ક્રિયાકારી થાય. પણ બીજું તમને કોઈ જ્ઞાન આપ કરે, બરોબર, તો તમને કશી વસ્તુ એટલી બધી અંદર ગ્રહણ થાય નહીં. પોતાનું જે એક્સપિરિયન્સ થાય, પોતાનું જે અનુભવ થાય, પોતાની જે સમજણ ડેવલપ થાય, એ તો બધું બહુ મોટું કામ કરી નાખે. અને એ પછી એક વખત આવ્યા પછી જાય પણ નહીં. પણ બીજાની સમજણ તો તમને આજે હું સમજાવું ખરો તો કાલે તમે ભૂલી પણ જાઓ. પણ પોતાની સમજણ કેવી હોય, જે એક વખત તમે આ રિસર્ચ કર્યું, જે રીતે દાદા નહીં કહેતા હતા કે ભાઈ અમે આખું બધું સર્વૈયું કાઢ્યું, અમે આખું બધું પૃથક્કરણ કર્યું, અમને આખી બધી શોધખોળ કરી. હવે જે દાદાએ શોધખોળ કરી એક વખત આટલા બધા અવતારોની, તો પછી એ શોધખોળ કઈ જતી રહી? એ અમારે એ શોધખોળ દાદાની અમારે બધાને અનુભવમાં આવી, અમને અનુભવ કરાયું, અને કેટલા હજારો વર્ષ સુધી એ શોધખોળ ચાલુ રહેશે. કારણ કે પોતે એ શોધખોળ કરે, કોઈ બીજું કે કરે તો એનાથી કશું થાય નહીં. પણ પોતાને અનુભવ થવો જોઈએ, પોતાની અંદર આખો અનુભવ થાય, એ પછી સમજે અને પછી પરિણામ પામે, એની રિઝલ્ટ આવે, તો પછી એ વસ્તુ એની એ જે રિસર્ચ થઈ ગઈ એ પછી કોઈ દિવસે અંદરથી જાય નહીં. એટલે આ સમજીને નાના થવું એ તો બહુ મોટી વાત કહેવાય, બહુ જબરજસ્ત મોટી વાત કહેવાય. બાકી તો બાકી તમે તમને બીજા કોઈ કે કરે, જે રીતે દાદા એક દાખલો આપતા હતા, તમે આત્મા આત્મા કરો તો કઈ આત્મા પ્રાપ્ત થઈ જાય? આ તો જ્ઞાની પુરુષની કૃપાથી તમને આ આત્મા હાથમાં આપી, એના પછી દાદા કે હવે ધીરે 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 તમે તમારી રીતે બધું પુરુષાર્થ માંડશો, પછી ધીરે ધીરે તમારા બધા આવરણો તૂટતા જશે અને છેવટે એક દિવસ આખું વિજ્ઞાન ખુલ્લું થઈ જશે, કેવળ જ્ઞાન ખુલ્લું થઈ જશે અને તમે મોક્ષે જતા રહેશો. પણ આજે આખી પ્રોસેસ ના હોય તો એનાથી કોઈ દિવસે આત્મા આત્મા કહેવાથી કઈ આત્મા પ્રાપ્ત થતું નથી. આ તો આખું પ્રોસેસ છે, આખું પ્રોસેસ કરવું પડે. એટલે તો દાદા કહેતા ને આખું વિજ્ઞાન, વિજ્ઞાન કેમ વાપર્યું, સાયન્ટિફિક શબ્દ કેમ વાપરતા હતા? કારણ કે એ સાયન્સ જ એ તમને ખરી રીતે સમજણ આપી શકે, એ તમને ખરી રીતે ઓથેન્ટિકેશન થી અનુભવ કરાવી શકે, એટલે સાયન્સ છે. બરાબર. એટલે આપણે જે લઘુત્તમ પદ દાદાજીએ આપણને જે કીધું છે
તો ઈ જ્યારે અમીને પોતાના વ્યવહારમાં દ્રષ્ટિ તરીકે એને લઘુત્તમ રહેવાશે ત્યારે એને સમજણ પડશે કે આ એક્ઝેક્ટલી લઘુત્તમ પદ દાદા ભગવાન શું કહેવા માંગતા હતા. હા, કારણ કે આ તો અમારી સામે આંખો સામે મિસાલ છે દાદા ભગવાનની. દાદા ભગવાન કેવી રીતે લઘુત્તમમાં રહેતા હતા, અમારી સામે સાક્ષાત હાજર થઈને અમારી પાસે ઓથેન્ટિકેશન છે, થર્મોમીટર છે અમારી પાસે, આખી સાયન્સ H2+O પ્રમાણે પાણી થયું એ પ્રમાણે આખું આખું બધું પ્રથકરણ કરીને આપી દીધું છે પુરાવા સાથે. તમે લઘુત્તમ ભાવમાં રહેશો એટલે પોતે કહેતા હતા કે અમે લઘુત્તમમાં રહ્યા એટલે ગુરુત્તમ પદ અમને પ્રાપ્ત થયું. એટલે આ પુરવાર છે ને, આખા બ્રહ્માંડના સ્વામી થઈ ગયા એ દાદા ભગવાન. બ્રહ્માંડના સ્વામી કેવી રીતે થયા, ગુરુત્તમ પદમાં કેવી રીતે આવ્યા, કારણ કે લઘુત્તમ ભાવમાં રહ્યા, આટલો મોટો પુરાવો છે આપણી પાસે. જાણતો નથી એમ, અને નાના થઈને જ આપણે હવે કામ કાઢીને આપણે નીકળી જવાનું છે, વ્યવહાર ને હવે ડીવેલ્યુ જ કરીને નીકળી જવાનું છે. તો ઈ સમજણ થી જે દાદા ભગવાને સમજણ આપી છે, હવે ઈ સમજીને એમાં તમને પછી તરત જ જ્ઞાન હાજર થઈ જવું જોઈએ કે ભાઈ આમી બેન આ તમારી વખાણ છો કરતા હોય, પણ તમને તો અંતરખાને ખબર છે ને કે આ વ્યવસ્થિત શક્તિ બધું કેવી રીતે સેટિંગ કરી છે, આ વ્યવસ્થિત શક્તિ આટલા બધા સંજોગો ભેગા હતા ત્યારે અમી બેન થી આ કામ થયું છે. એટલે આ અમી બેન તમે તમારી પહેલી પહેલી ચિઠ્ઠી લઈ ના લેશો, પાડોશીની ચિઠ્ઠી છે આ તો. એવી રીતે તમારે અંદર ખાને સમજ સમજ કરવાનું, જેટલી તમારી સમજ વધતી જશે એટલું તમારું છૂટાપણું વધશે, એટલું તમારે આખું અમીબેન સાથે છૂટાપણું વધતું જશે. એટલે અમીબેન ની બધી વસ્તુઓ તમને અલગ દેખાશે અને પોતાની આત્માની બધી સ્વાનુભૂતિનો અનુભવ અલગ થતું જશે. બરોબર છે. જય સચિદાનંદ. અને કેશવાનંદજી એક વાત કરવી છે, આપનો જે આજે દિલથી બોલું છું કે આપની પુણ્ય છે ને એટલી બધી જે સાંભળીએ છે ને અનુભવ, એનાથી બહુ ઈર્ષ્યા થાય છે મને તો. નહીં, ઈર્ષ્યા નહીં થવાની, આપણે ખુશ થવાની. હા, એટલે ખુશ તો બહુ જ છે કે આપના દર્શન અમને થાય છે, કે આપે દાદા ભગવાન સાથે આટલું બધું નિકટતાથી આટલું બધું જબરજસ્ત અનુભવ કર્યું છે અને એ બધું અનુભવ અમને શેર કરીને અમને સાંભળવા મળે છે, તો એ તો દાદા થઈએ છે. એ દાદાનું ઐશ્વર્ય છે, દાદા જ બધું અંદર અમને બધી પ્રેરણા આપે, દાદા જ અમને બધી અમારી ભક્તિ થાય છે. મને તો આખો દિવસ એવું જ લાગે છે કે તમે આ પ્રશ્ન પૂછો ને તો સૌથી મોટામાં મોટું લાભ મને થાય છે કે મને દાદાની ભક્તિ થાય છે, મને દાદા હાજર થઈ જાય છે, દાદાના અનુભવ હાજર થાય છે. એટલે કેટલું બધું લાભ, અને આપને પણ બહુ સરસ, કારણ કે દાદા ભગવાન કહેતા હતા કે આ જ્ઞાની પુરુષની વાણી સાંભળવાની બહુ મુશ્કેલ છે. આપણે દાદાના અનુભવ મળવા, આપણે તો બધાની બહુ જબરજસ્ત પુણ્ય છે કે દાદાની વાતો સાંભળવાની મળે છે. દાદા એક વખત એવું પણ કહેલું કે કંઈક એવું પુણ્ય કરેલું છે, કંઈક એવું કહેતા હતા, કંઈક એવું પુણ્ય કરેલું છે જેથી કરીને દાદા ભગવાન તમને મળ્યા અથવા દાદા ભગવાનની વાતો સાંભળવાની મળે. બાકી દાદા ભગવાનની વસ્તુ મળવી મહામુશ્કેલ છે એવું એક જગ્યાએ કહેલું દાદાએ. અમે એક સાંભળ્યું ને તો અમને એવું થયું કે હે દાદા ભગવાન, અમારા બધાના કેટલા પુણ્ય છે કે તમારા દર્શન થયા. આપ કહો છો કે કંઈક એવું પુણ્ય હશે, કંઈક એવું. આપણા બધા જેટલા પણ મહાત્માઓ છે, જેટલા બધા દાદાને સાંભળે છે, બધાને કંઈક એવું પુણ્ય છે કે દાદા ભગવાનની વાત સાંભળવાની મળે છે અને આખું બધું કામ થઈ જવાનું છે અને અંદર ખાને આટલી બધી પરિણીતિઓ બધી બદલાઈ રહી છે અને અંદર ખાને આટલી બધી સમાધિ રહે છે અને કેટલા બધી વસ્તુઓનો મને સમાધાન મળ્યા કરે છે. આખું વિજ્ઞાન અમારી સામે ખુલ્લું થઈ રહ્યું છે. એટલે કંઈક તો એવી પુણ્ય છે જો દાદા ભગવાનની વસ્તુ સાંભળવાની મળે છે. એટલે આપણે બહુ આનંદમાં રહેવાનું કે હે દાદા ભગવાન, આપની વાત સાંભળવાની, દાદાની હાજરીમાં દાદા આટલું બોલતા હતા તો એ લોકો સમજતા નહોતા, બહુ ઓછા લોકો સ્ટાર્ટિંગમાં સમજ્યા. આ તો પછી દાદાનું વિજ્ઞાન આગળ વધતું ગયું અને લોકો પછી એકદમ ખબર પડી કે ઓહો આ શું થઈ ગયું, આટલી બધી વસ્તુઓ મિસ થઈ ગઈ, આટલા બધા ભગવાન અમાને અહીંયા આવીને જતા રહ્યા, અમને ખબર નહીં પડી. પણ તે વખતે જયારે હાજર હતા ત્યારે તે વખતે લોકોને વસ્તુ સમજાતી નહોતી.
એટલે હવે બધી બધાને સમજાય છે તો એ ભી દાદા કહે છે કે કઈ કેવી મહાત્માઓની પુણ્ય છે કે જેથી કરીને આ દાદાની બધી વસ્તુઓ સાંભળવાની મળે છે, આપતા વાણી વાંચવાની મળે છે, કવિરાજના પદો સાંભળવાના મળે છે. બોલો કેવી બધાની પુણ્ય સરસ છે. એટલે હવે આપણું કામ થઈ ગયું, હવે આપણે હવે સમાજ સમાજ કરવાનું અને આજ્ઞામાં રહેવાનું, એટલે આપણું કામ થઈ ગયું છે. અને ઓલ ધ ટાઈમ આપણે મને એવું દેખાય કે આપણી સેફ સાઈડ થઈ ગઈ છે. દાદા ભગવાન ને મળ્યા, દાદા ભગવાન ની વાત સાંભળવાની મળી, એટલે સમજો કે આપણી સેફ સાઈડ થઈ ગઈ. વી આર સેફ. બરાબર, બરોબર ને? હા બરાબર. સ્વામીજી જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. એવું કહે છે કે રામ ને હનુમાન કોક ફેરો હોય, કૃષ્ણ અને અર્જુન કોક ફેરો હોય, આપણે એમ કહી શકીએ કે દાદા અને કેશવાનંદ કોક ફેરો હોય, અને દાદા અને મહાત્મા કોક ફેરો હોય. એટલે આપણે સમજવાનું છે શું કે આ દાખલા પરથી, કારણ કે આજનું તો આ પરિણામ છે, આજનું આ પરિણામ છે, તો એ ભાવ કેવો થયો હશે, એટલે આપણે એના પર ફોકસ કરવાનું. ઈર્ષા થવી ટૂંકો રસ્તો છે, પણ એમાં સોલ્યુશન નથી, એમાં જવાબ નથી, એમાં કોઈ આઉટપુટ આપણને મળતું નથી. હા, મારે આવો ભાવ જોઈએ, સમર્પિત ભાવ, આવો જ શિષ્ય ભાવ મને જોઈએ, તો એ આપણને લઘુત્તમ કરશે. અને દાદા ભગવાને છેલ્લા કીધું કે આ સ્થૂળ દાદા કેટલો વખત રહે છે, એ દાદા નહીં હોય ત્યારે સૂક્ષ્મમાં જવાનું. એ સૂક્ષ્મ દાદા આપણી અંદર છે, આપણે પોતે છે, અને માથાકુટા બાર વાળા જોડે કર્યા કરીએ છીએ, બાર વાળા લોકો જોડે કર્યા કરીએ છીએ. અહીંયા એ વાત સમજવાની છે, ને એને પકડીને આજે જે આપણો વ્યવહાર કાચો જે છે ને, નિશ્ચયમાં કશું કરવાનું નથી, રહ્યું જ નથી કરવાનું. આ વ્યવહારની કચાશ ને આ બધી સમજણ થી આપણે પોતાનું આખો ઈમારત તૈયાર કરવાની છે કે જે વ્યવહાર આપણને મોક્ષે લઈ જશે. સંપૂર્ણ વ્યવહાર એ સંપૂર્ણ નિશ્ચય, નિશ્ચય સંપૂર્ણ પ્રાપ્ત થયો છે પણ વ્યવહાર અધૂરો છે. આ બધી વાતો પરથી આપણને ખબર પડે કે હજી આપણે પોતાના, અરે બહારના દાદા પાસે તો એમની કૃપા અને એમની પ્યોરિટી આપણને ખુલ્લા કરે, પણ અંદર દાદા છે તો એમની જોડે કેમ વાત નથી કરી શકતા. આપણે પ્રતિભાનંદ કહે છે, કેશવાનંદ કહે છે, સોંપો વાત કરો, એ દાદા જોડે વાત કરવામાં શું દુઃખ થાય છે. બહાર વાળા લોકો જોડે આપણે બાજ્યા કરીએ છીએ કે તમે આમ નથી કરતા, પેલા કમ્પ્લેન કર્યા કરીએ છીએ, શિકાયત કર્યા કરીએ છીએ. હવે જે આપણી અંદર છે, આપણું સ્વરૂપ છે, તો કે હા આ રસ્તો મળી ગયો મને, વેરી ગુડ, ચાલો હવે આપણે રસ્તો મળ્યો ચાલવા માંડો. ખ્યાલ આવી ગયો? હા આવ્યો. જય સચ્ચિદાનંદ. આગળ જઈએ. બહુ સરસ સાર આપી દીધું, બહુ સરસ સર. હા, જય સચ્ચિદાનંદ. કાજલબેન. જય સચ્ચિદાનંદ. આપણે હમણાં બધી લઘુત્તમ પદ ની નાના સમજીને નાના થવાની વાત કરી, એના વાત પછી મને એક વાત, અત્યારના કોઈ રિલેટિવ માં પીએચડી પદવી મેળવે કે કોઈ મોટા સાયન્ટિસ્ટ બને, ઈ અને બીજા કે જેને કશાય જબરજસ્ત થઈ જાય, ઈ બે માંથી આગળ પ્રગતિ તો કશાયો વાળાની જ થાય ને, કે જેને અતિ કસાયો પોતાના ઉપર આવી જાય તો એને એમ થઈ જાય કે હવે મારે આમાંથી છૂટવું છે, તો એમાંથી આગળ પ્રગતિ કોની કહેવાય, કસાયો વાળાની કહેવાય કે પછી જે આવી કોઈ મોટી પીએચડી ડિગ્રી મેળવે કે કોઈ મોટા સાયન્ટિસ્ટ થાય, એને જો કે પોતાની આત્માની શક્તિથી જ થયા હોય, તો એમાં મારે થોડુંક સમજવું છે. ના, પેલામાં શું છે કે જે પેલા કઈ સાયન્ટિસ્ટ થયા હોય કે કઈ બહુ મોટા વ્યક્તિ બની ગયા હોય, એ તો ગયા ભાવની જે એમની પુણ્ય છે, ગયા ભાવમાં જે એમને બધું સાઇનો કરેલી, નિહાણું કરેલું, એ પ્રમાણે એમને આ ભાવમાં મળે, એમાં તો આ ભાવની તો કશું છે નહીં. પણ પેલા અંદરમાં જયારે તમારે કશાય ઉભા થતા હોય તે વખતે તમારું જ્ઞાન હાજર થાય છે, એ જે જ્ઞાન હાજર થાય, તો તે વખતે જે તમારું પુરુષાર્થ કામ કરે છે, એ તમને જબરજસ્ત ક્રેડિટ આપે અને એ જબરજસ્ત તમને વિજ્ઞાન તરફ લઈ જાય અને તમને તરત જ એનું સમાધાન આપી શકે. પેલું તો તમને રિઝલ્ટ છે, પેલા તો ગયા ભાવમાં પ્રોસેસ કરેલા એની આ ભાવમાં તમને રિઝલ્ટ મળી છે, પણ આ ભાવમાં જે તમારે કશાયો થઈ રહ્યા છે કે ગમે તેવી તમારે સંજોગો ભેગા થઈ રહ્યા છે, એની અંદર જયારે તમારું આપનું પુરુષાર્થ જે ઉભું થાય છે કે આ તમે શા માટે આવું કરો છો, આપણે આ બધી ભૂલ શા માટે કરો છો, આ બધું સાફ કરો, આના પ્રતિક્રમણ કરો, અને આ તો તમને છે ને બધું આડે રસ્તે લઈ જશે, બધું ડિફોલ્ટ થઈ જશે,
ડાઉનફોલ થઈ જશે તમારું, પછી મોક્ષની ગાડી તો તમારી ક્યાં ને ક્યાં રહી. એવી જે વખતે જાગૃતિ થાય છે, જે પુરુષાર્થ તમારું આગળ થાય, એ તમને મોક્ષે લઈ જાય. એ તમને એની બહુ મહત્તમતા છે, એની જસ વેલ્યુ છે. કારણ કે સમજાવી તમે એમનું પ્રતિક્રમણ કરો છો અને એની પાસે એના પાસેથી તમે આગળનું તમારો આખો રસ્તો ખુલ્લો થઈ જાય છે, કે આખું સાધનનું વિજ્ઞાન આખું ખુલ્લો થાય છે. એટલે કસાયો છે એ એક રીતે જોઈએ તો એ જ આપને છોડાવનાર થયા કહેવાય ને. કસાયો એટલે એ જબરજસ્ત જેને છે, જે ટોપ લેવલ ના લઈને આવેલા છે, એને વધુ છૂટવાનું મન થશે એવું છું કહેવાય ને. હા, આ કસાયો થતા હોય તો આપણે આપણે કઈ જાતે તો કરતા નથી કસાયો, જાતે નથી કરતા. સાયન્ટિફિક સર્કલ લઈને એવિડન્સ ભેગા થાય, જ્યારે બે જણા ભેગા થાય અને બે જણાનું હિસાબ બધું પૂરું થવાની તૈયારી થાય અને જ્યારે એમને સાંભળવાનું થાય ત્યારે આ બધું ઉભું થાય. હવે આટલા સંજોગો પછી ઉભું થયું, એમાં કઈ તમે કર્યું નથી કે સામે વાળાએ કર્યું નથી, એકબીજા હિસાબ પૂરું થવાનું હોય ત્યારે આવા સંજોગો ભેગા થાય. તે વખત પ્રતિક્રમણ કર્યા તો એ તમારું પુરુષાર્થ એ તમને મોક્ષે લઈ જશે. એ જ આખું આ વિજ્ઞાન નું સાર છે. એટલે બસ મારે એટલું જ સમજવું હતું કે બસ આ કસાયો એટલે કસાયનું મહત્તમ બધું થઈ ગયું ને. અરે દાદા છેવટે એવું પણ કહેલું કે ઘરમાં લડમ લડી થાય તો લડજો, ગમે તે કરજો, પણ જ્ઞાન માં રહેજો. તે વખત પ્રતિક્રમણ કરીને છૂટા થઈ જજો. જે લડમ લડી થાય છે તો એમાં તો તમારી ડેવલપમેન્ટ થશે. કે ને કે આ કશાયો થાય છે, આ લડમ લડી થાય છે તો આ બધું સારું ના કહેવાય. અરે સારું ભલે ના કહેવાય, આ આપણા હિસાબથી ઉભું થયું છે, પણ એમાંથી તમારું કેટલું બધું જ્ઞાન આગળ વધ્યું, તમને કેટલા બધું કેટલી બધી સમજણ તમારી ડેવલપ થઈ. હા, તો જેમ કસાયો વધુ થાય તેમ જ આપણે સમજણ વધે ને. જો કસાયો ન થાય તો પછી અંદર કઈ દેખાય જ નહીં, આપણે ભૂલ દેખાય નહીં, અનુભવ નહીં થાય. અનુભવ આપણે કઈ કસાયો ને સામેથી ઇન્વિટેશન આપતા નથી, ઇન્વિટેશન નથી આપતા, પણ જે થાય છે અંદર થાય છે. તે વખતે આપણે આ જ્ઞાન હાજર થાય છે તો તમારી ડેવલપમેન્ટ થાય છે. દાદા કે જે બધા થાય ને તો એની કઈ એ બહુ એ ના કરશો, એમાંથી તમને બધું તારણ નીકળશે, તમારી ડેવલપમેન્ટ થશે, તમને આખી સમજણ ડેવલપ થશે. એટલે એની ચિંતા ના કરશો કે કશાય થયા કે ઝઘડા થયા, આવું કેમ થાય છે. થાય છે એ એમના હિસાબથી થાય છે, પણ એમાં તમારી ડેવલપમેન્ટ થઈ રહી છે, એમાંથી તમારું જ્ઞાન આગળ વધી રહ્યું છે, એમાંથી તમને કેટલા બધા પર્યાયોથી સમજણ મળે છે. પેલા છે ને મને શું થતું કે કસાયો ઉભા થાય ને તો હું ભય પામતી, કસાય કરવા જવા નથી, આમ નથી. પેલા એવું થતું હતું કે હું જ કરું છું કસાય અને મને એમાં ભય પામી જવાતું હતું. પણ હવે એમ થાય છે કે જો કસાય નહીં થાય તો મને મારી દ્રષ્ટિ ખુલશે ને. આ જેટલા મારા કસાય વધશે અંદર ના ઉભા થશે એટલી મારી, એટલે પછી નાની નાની વાતે આપણે ખબર પડે કે આ વાતની પાછળ આપણો આ કસાય છુપાયેલો છે. વાત આપણે નોર્મલ જ કરીએ, સામા વાળા વ્યક્તિને એમ જ છે કે આ બહુ સરસ જ વાત કરે છે, એને જરાય ખબર નથી પડતી, પણ આપણે અંદર એટલી ખબર પડે કે આ અંદર આપણો કસાય છુપો છે, એના વગર વાત આપણી નીકળી નથી. બરોબર બરોબર. આમાં શું છે કે આપણે કસાયો થાય છે એ કઈ આપણે ઇન્વિટેશન નથી, કયા કારણથી બધી વસ્તુ આપણે આ વિજ્ઞાન ખુલ્લું થયેલું છે. અને છેવટે એવું પણ દાદા કહેતા હતા કે આ આટલી બધી સમજણ પછી આપણા ઘરમાં એક એક કશાય થવું ના જોઈએ. એમ છતાં થાય છે તો તમને એમાં ચિંતા કરવાની જરૂર નથી અને એમાં ગભરાવાનું પણ નથી, પણ તે વખતે જ્ઞાન હાજર રહ્યું કે નહીં એ ઇમ્પોર્ટન્ટ છે. પહેલી વસ્તુ તે વખતે નિર્દોષ જોવા, તે વખતે પ્રતિક્રમણ કર્યા કે નહીં એ ઇમ્પોર્ટન્ટ છે. પછી છોડ કશાય થાય, બાકી આપણા હાથની અને થવા તો ના જોઈએ. આપણે અંદર એવી સિગ્નેચર ના હોવી જોઈએ કે કશાય કઈ આગળ ડેવલપ થશે, કારણ કે દાદા એ કશાયો માટે તો ના જ પાડતા હતા કે આ વિજ્ઞાન મળ્યા પછી ઘરમાં એક કશાય ના થવું જોઈએ. એટલે આપણે એના ઉપાસક તરીકે એવું જ રહેવું જોઈએ કે આપણે એક એક કશાય ના થાય, અને થાય છે તો એના પછી આપણે એમનું નિકાલ કરવાનું અને એની એના પછી એમનું તારણ કાઢવાનું કે કયા કારણથી આ બધું થયું, હવે આમનું નિકાલ કેવી રીતે થયું, હવે આનાથી આવી રીતે સમાધાન થયું, નેક્સ્ટ ટાઈમ હવે આવી વસ્તુ હેપનિંગ થાય તો આપણે એ જગ્યાએ કશાય નહીં થવા દેવાના. ડેવલપમેન્ટ તમારી થાય, બાકી એની ઇન્વિટેશન પણ ના હોય અને એને એની મેળે હિસાબથી આવે છે, પણ એના ઉપાસક તરીકે ના રહેવું જોઈએ કે ભાઈ આપણી ડેવલપમેન્ટ થશે એવું ના વિચાર. એટલે બધી સાઈડ નો આપણે વિચાર હોય, સમજણ હોય, સહિત રહેવાનું કે હાલો આ થવાય ન જોઈએ, ન થવા જોઈએ એવું નહીં, પણ જી
જી પોઝિશન આવે છે તેમાં આપણે કઈ રીતે લેવું, અને એ એક પોઝિશન ધ્યાનમાં રાખીને બીજી પોઝિશન આવે છે ત્યારે પણ આપણે એ ધ્યાનમાં લેવું, એટલે બધી સાઈડનો વિચાર કરીને આપણે રહેવાનું છે. બરાબર, બરોબર, એકદમ પરફેક્ટ. આપણું જે છે ને એનો ઉકેલ લાવવાનો છે. જય સચ્ચિદાનંદ. કઈ કેયુરી બેન, હવે આ છેલ્લો સવાલ છે, કોઈ હાથ ઊંચો કરતા નહીં. બોલજો, સત્સંગમાં રહેજો તો એ કેવી રીતે રહેવાનું, એમ જયારે થઈ જાય ને ત્યારે તો આપણને જે ગુસ્સો આવ્યો હોય કે આમ નફરત થઈ હોય કે જે પેલા સામે બોલી ગયા હોય એ બધું, એ બધું આપણા મનમાં બી ચાલતું હોય કે એણે મને આમ કીધું અને હું આમ બોલ્યું. પછી એ વખતે મને એક વસ્તુ પાકી યાદ આવે કે દાદા કહેતા હતા કે બ્રેડ બટર ના નાસ્તા કરન ક્લેશ ના નાસ્તા કરે, એ યાદ આવે. પણ યાદ થી પછી પાછું આગળ તો ચાલુ હોય, તો એ તમે જે કીધું ને એ સમજણ થોડી ડિટેલ માં પાડો. હા, એ તો આ શું છે, આપણે જે બધું એકબીજાની સાથે ઋણાના બંધના હિસાબ લઈને આવ્યા છે એ તો બધું ચાલ્યા જ કરવાનું. આપણે કેટલા બધા મહાત્મા એવા છે કે હસબન્ડ વાઈફ છે કે બાળકો છે ને જ્ઞાન મળતા 40-40 વર્ષ થઈ ગયા, તેમ છતાં પણ કોક વખતે કઈ ને કઈ એવી બાબત ઉપર એવું બોલાચાલી થઈ જાય તો ત્યારે આપણે ખબર પડે કે ઓહો, આટલું બધું હજુ હિસાબ બાકી છે, હજુ આટલું બધું માલ નીકળે છે. ભગવાન છે ને એની વેલ્યુ કરવાની છે, એક વાક્ય ટક્કરો મારી જાય, પાછું એક જ મિનિટમાં જે હતા એમને એમ પાછળ એવું થાય છે. બરોબર, જ્ઞાન હાજર થઈ જાય, પણ એનો અર્થ એવો નથી કે માલ ખાલી થઈ ગયો છે, માલ ખાલી થઈ રહ્યું છે, દાદાની એક એક સમજણ એ વખતે હાજર થાય જ છે, થાય જ છે. તે વખતે જો કેટલું બધું માલ ભરીને લાવ્યા છો કેરી બેન, તમે આ બધું કેટલું માલ ભરીને લાવ્યા છો આવી રીતે, હવે હવે તો છોડો, હવે તો બધું કરો, 40 વર્ષ થઈ ગયા, આટલા વર્ષો થઈ ગયા દાદાની જ્ઞાન સમજે, હવે તમારી ઉંમર શું થઈ, હવે હવે ક્યારે કેટલા દિવસ આપણે રહેવાના, બધી આવી રીતે વાતચીત કરવાથી આખું તમને સમાધાન થયા કરે. આ વિજ્ઞાન એટલે તો કર્યું ને, ક્રિયાકારી જ્ઞાન છે. કેમ કહ્યું ક્રિયાકારી? કઈ પણ હેપનિંગ થઈ એટલે ક્રિયા એમની તરત જ એની રિઝલ્ટ આવે. ધીસ ઇઝ ધ કેશ બેંક ઓફ ડિવાઇન સોલ્યુશન. કેશ બેંક એટલે રોકડું. આ હેપનિંગ થતી નથી, તમને વિચાર થયું નથી, કોઈના માટે અભાવ તિરસ્કાર થયું નથી, તરત જ જ્ઞાન હાજર, અને તરત જ તમે પછી એના પ્રતિક્રમણ કરો, પછી તરત જ તમે પોતાની જાતને સમજાવો કે આ શું કરી રહ્યા છો, આપણે આવું શોભે નહીં, આપણે તો આ બધું કેવું દાદાનું વિજ્ઞાન મળેલું છે, દાદા ભગવાન પોતે આખી જીવન કેવી રીતે રહીને ગયા, કેવી રીતે સરસ, એક કશાય નહીં થવા દીધેલું. દાદા કહે છે કે અમારા જીવનમાં અમારા લાઈફની અંદર એક કશાય નહીં થયેલું, તો એ કેવી રીતે જીવ્યા બોલો. એટલે આપણે આપણે દાદાનું એક એક પ્રેઝન્ટેશન લેવાનું કે આ બધું કરવાથી આપણે થઈ શકીએ છીએ, આપણે દાદા ભગવાન જેવી રીતે આપણે આખી સમજણ આપી છે એ પ્રમાણે ઇટ ઇઝ પોસિબલ, અને એટલા બધા લોકોને એવી પરિણીતી રહે છે આજની તારીખમાં. હા, તો દાદા કહેતા ના કે જેટલું તમે જ્ઞાન વાપરો એટલું તમારા બાપનું, એવું કહેતા હતા. બોલો. એ છે ને મારો જે છે ને હવે એ છે, મને તો છે ને 2-5 મિનિટમાં શાંતિ થઈ જાય છે, જે એનું ફોર્સ આવે ને તો થોડા ટાઈમમાં શાંતિ થઈ જાય છે, પણ મારે સામેનાને પણ થવી જોઈએ અથવા બિલકુલ નહીં થવું જોઈએ, એ એ જે છે મારું, એ મેં નક્કી કરી છે. સામે વાળાને તો આપણે પ્રતિક્રમણ કરીશું, એની અંદર શુદ્ધાત્મા જોઈશું, એમની મેળે અંદર પરિવર્તન થતું જશે. આપણે આપણું જોઈએ કે આપણી અંદર કેટલા કશાય છે, આપણી અંદર નહીં, એને ઠંડુ ઠંડુ થવું જોઈએ ને. હા, એને લાલ લાઈ મળે ઠંડી થવી જોઈએ,
મને તો ઠંડુ પછી થાય છે પણ પેલા સામે તો થવું જ જોઈએ એવું મેં નક્કી રાખ્યું છે. સામે વાળા ને દુઃખ થશે જ નહીં. સવારે ઉઠીને દાદાએ તો આજ્ઞા આપેલી કે ઘરમાંથી બહાર નીકળતા, છોકરાઓ સાથે વ્યવહાર કરતા, પાડોશી સાથે કઈ વાતચીત થાય, હસબન્ડ સાથે થાય, એના પહેલા સવારે ઉઠતાની સાથે 5 વખત એવું બોલીને પાકું નિશ્ચય કરીને નીકળવાનું અને પછી આપણે કામમાં લાગી જવાનું. કારણ કે તમારે અંતસ્કરણમાં એવું 100% રહેવું જોઈએ કે મારા મન વચન કાયથી કોઈ જીવને દુઃખ ના થવું જોઈએ. હવે એવું તમારો ભાવ થઈ ગયો ને તો પછી કોઈને સામે વાળાને દુઃખ થશે નહીં અને તમારું થઈ જશે. તમારો તમારી દરેક વસ્તુ છે ને નિશ્ચયમાં રાખવી પડે. દાદા એવી આજ્ઞા જ નહોતા આપતા કે આવું 5 વખત બોલીને નીકળજો. એવું કેમ બોલ્યા? કારણ કે બોલવાથી શું થશે કે ગમે ત્યારે દિવસ દરમિયાન એવા સંજોગો આવશે તે વખતે આ દાદાને તમે જે વાત કરી, તમે વિનંતી કરી એ તે વખતે દાદા હાજર થશે કે ઓહો દાદાની આજે મેં સવારે દાદાની હાજરીમાં મેં નિશ્ચય કરેલું છે કે મારા મન વચન કાયથી કોઈ જીવને દુઃખ ના થાવ. તો પછી પછી આવું થાય છે. તો બેન હવે તમે ક્યારે તમે કરશો, ક્યારે તમારે હવે આ બધું કરશો? આમ કરીને બોલી બોલીને પ્રાર્થના કરીને આ સમજણથી આ બધું કશા નીકળી ગયું. આપણી સિગ્નેચર હોવી જોઈએ કે જેવી રીતે દાદા ભગવાન ને કેવું હતું કે ભાઈ મારા નિમિત્તે કોઈ પણ જીવ મારે ત્યાં ભેગો થયો છે એને આ મોક્ષ મળવું જોઈએ, એમનું કોઈ સારું થવું જોઈએ. કઈ એમને મોક્ષ નથી મળતો તો એમનું કઈ એવું કઈ કામ કરી આપું જેથી કરીને ઘરે જઈને જરા સુખ શાંતિ થી રહી શકશે. દાદા સામેથી પૂછતા કે તમને શું જોઈએ, કોઈ કોઈ કોઈને જ્ઞાનની આટલી બધી લાગણી ના હોય તો દાદા કે દાદા મારા ઘરમાં છોકરીનો પ્રોબ્લેમ છે, એના લગ્ન થઈ જાય તો દાદા કે આવું કરી દઈશું, ચાલો વાંધો નહીં વિધિ કરીને જાઓ. એટલે દાદા શું કરતા હતા કે અમારા નિમિત્તે દરેક જીવને સુખ મળે, કોઈ પણ જીવ મને મળવા આવ્યો છે એવું આપણે ભાવમાં રહેવું જોઈએ. ત્યારે ઓટોમેટિક તમારે તમારા ઘરમાં તમારા બહાર વ્યવહારમાં તમારે બધાને સુખ આપવાનું શરૂ થઈ જશે અને એક ઘરમાં એક કશાય નહીં થશે એની દાદા ગેરંટી આપે છે. ઓકે જય સચ્ચિદાનંદ. તેરી બેન એક મિનિટ રૂપિયો તમે જોબ કરશો, શ્રીમંત્ર બોલાવો. તેજવાનંદજી બોલશે. નમો વિતરાગાય, નમો વિતરાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ. નમો વસાયાણો, મંગલાણો, મંગલાણમ ચ સવેસિમ, મંગલાણમ ચ સવેસિમ, પરમમ હવૈ મંગલમ, પરમમ હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.